સમ્રાટ સામંત ગઢવી. હા, એ સમ્રાટ શબ્દ છે ને મારી પ્રેરણા. મહારાજા રાજાને તકલીફ પડે ને તો એના સોલ્યુશન માટે સમ્રાટ પાસે જાય. કેમ કે બગાસું આવે એટલે હોંદરથી વિચારું કે સમ્રાટ બગાડ શકાય તો સામાન્ય પ્રજાને શું થાય. તો છે ને ગાંધીનગરમાં સૌથી મોટું અને સૌથી મોંઘું કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં ક્યાંક ને ક્યાંક તમારું નામ છે. એટલે લોકોને ખાલી એક જ વસ્તુ જોઈએ છે, સામંત 1 લાખ રૂપિયા લે છે. હું સામંત ગઢવી તૈયાર થયો તો હવે એ સામંત ગઢવીની મદદથી અત્યાર સુધી મેં મારા 10 વર્ષ માત્ર 2% લોકો માટે મહેનત કરી. ઉદાહરણ તરીકે માની લો કે કોઈ છોકરો તૈયારી કરે ને તો સવારથી સાંજ સુધી વાંચે, પછી છેલ્લે શું કે ખબર, હું નાપાસ થઈશ. એટલે ભગવાનના બે હાથ આમ જ છે, તથા જે તું વિચારે. હા, તો એ એકેડેમીના માલિકને વિદ્યાર્થીને શિક્ષણને કઈ લેવા દેવા જ નથી. તો હવે એ જ્યારે તમે એડમિશન લેવા આવો છો ને ત્યારે તમને હું નથી મળતો. જો મારે તમારું એડમિશન લેવું હોય તો મારે ત્યાં બેહવું પડે. હું તમને ના જવા દઉં પાછળ. તમારી પીડા મને ખબર છે. ઓકે, એટલે હું પેલા તમને અહીંયા તપાવું છું કે મારા વગર તમે એડમિશન લ્યો તો નથી લેતા. તો આ વચ્ચેનું તમે કહો કે એફિશિયન્સી કોણ આમ છે, એક્ટિવ લર્નિંગ કે પેસિવ લર્નિંગ? કોકનો મામાનો દીકરો કોન્સ્ટેબલ બન્યો એટલે મારો ભાઈ કોન્સ્ટેબલ બને. એ ક્યાં ગયો તો કે સામંત ગઢવી વિડીયો જોતો હતો, એન્જલ એકેડમી ઉપાડો બિસ્તરા હાલો. યુપીએસસી જેવું યુપીએસસી દર વર્ષે પોતાનું કેલેન્ડર ડિક્લેર કરે અને જે તારીખ આપે એ તારીખે એક્ઝેક્ટ એ વસ્તુ કરીને બતાવે આખા દેશમાં. તો આ રાજ્યમાં એક વસ્તુ ન કરી શકે કે ઇન્ટરનલી છોકરાઓ એવું મન બનાવ્યું કે આપણે આંદોલન કરીએ. અને હું આંદોલનનો તરફેણનો માણસ નથી. તો મને નીચેથી કીધું કે એક અધિકારી ઉપરથી હેઠા આવ્યા, એ છઠ્ઠા મારે ડીજી ઓફિસમાં બેસે છે, તો કે તમે મુખ્યમંત્રીને લઈને આવશો ને તો નહીં મળે. સાહેબ તમારા આધાર ભરોસે મેં કીધું લાખો છોકરા મેં કીધું કે બરબાદ થઈ જશે. તો કે એમાં હું હસ્તક્ષેપ ના કરીશ. અધ્યક્ષ તો મને હજી ન મળ્યા. અચ્છા, એમ કે દાસે એવું કીધું કે તમે ભરતી બોર્ડના અધ્યક્ષને મળો. મેં કીધું સાહેબ પ્રશ્ન જ છે. એટલે પછી છેલ્લે મેં નક્કી કર્યું કે હવે આપણે ધારાસભ્યશ્રીને સંપર્ક કરીએ. મેં વિદ્યાર્થીને કીધું કે ભાઈ તમારા વિસ્તારના ધારાસભ્યને તમે રજૂઆત કરો. ઓકે, એમાં કોકે ગોપાલભાઈને કીધું કે ગુજરાતના મુખ્યમંત્રીના ચહેરા પણ કોણ બેઠા છે, કોણ કામ કરે છે. બહુ મોટું સ્ટેટમેન્ટ હા છે જ તે. ઓકે, એટલે ન્યા વાત કરી. એટલે આ લોકો મન ફાવે એવું કરે છે, પેપર પર પેપર ફોડે છે, ભરતી પર ભરતી ડીલે કરે છે. એને ખબર છે કારણ કે ફેર જ નથી પડવાનો. અને નરેન્દ્ર મોદીએ જે વિઝનથી હાલ્યા હતા ને એમાં અત્યારની ભાજપે બુદ્ધિનું પ્રદર્શન કરી નાખ્યું. નરેન્દ્ર મોદીના વિઝનની પાળ કાઢી નાખી છે. રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલતું. વોટ્સઅપ યુનિવર્સિટીમાં એક મેસેજ વાયરલ થયો કે એક બસ છે, ભારતીય છોકરા બેઠા છે, ભારતનો તિરંગો છે, અને નીચે મેસેજ લખ્યું કે જો નરેન્દ્ર મોદીની તાકાત. જ્યારે આ બસ નીકળી ત્યારે રશિયા અને યુક્રેન રોડની સામે ઉભા હતા. ભૌગોલિક રીતે જોવા જઈએ તો ઓલી તો 2000 કિલોમીટર દૂરથી રોકેટ આવતી હોય. એને 2000 કિલોમીટર દૂરથી ખબર પડી કે ઓલો રોડ ઉપર હું રોકેટ નાખું છું, ત્યાં બસ જાય છે અને બસમાં ભારતનો ઝંડો છે અને ભારતના નરેન્દ્રભાઈ મોદીએ કીધું છે. હા, કાંઈ હાલી હું નીકળ્યા એટલે ફેંકવાની કઈક એક લિમિટ હોય. સાહેબ, ગુજરાતમાં ઓફિશિયલી રોજના આંકડા એવું કહે છે કે 6 લોકો સુસાઇડ કરે છે. એમ ગણેશ ચતુર્થી હોય ને આપણે કેમ આખો પરિવાર તૈયાર થઈને ગણપતિ બાપાને આરતી કરીએ, નવરાત્રી હોય તો આખો પરિવાર ભેગા થઈને 9 દિવસ 10 દિવસ આપણે રમીએ, આનંદ કરીએ, એ આપણી પરંપરા છે, આપણું કલ્ચર છે. તમારા મનપસંદ નેતા? અરવિંદ કેજરીવાલ. લાઈક કરો, શેર કરો અને વિચાર કેન્દ્રને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે વિચાર કેન્દ્રના એક ખાસ પોડકાસ્ટના અંદર. તો વિચાર કેન્દ્ર એક એવો મંચ છે જ્યાં શિક્ષણ, રાજકારણ અને યુવાનોના ભવિષ્ય પર ખુલ્લેઆમ ચર્ચા થશે. તો આજનો એપિસોડ ખૂબ જ મહત્વનો છે કારણ કે આજે આપણી જો સાથે છે એક એવી યુવા અવાજ જેમને પેપર લીક, બેરોજગારી અને પસંદગી સેવા બોર્ડ દ્વારા જે ગેરવ્યવસ્થા આચરવામાં આવી છે તેમના પર ખુલ્લી રીતે સરકાર પર અવાજ ઉઠાયા છે. જેમનો અવાજ માત્ર સોશિયલ મીડિયા પર નથી જ, આજે લાખો લોકોની વિદ્યાર્થીઓનો અવાજ તરીકે ઉભરીને આવ્યા છે. આપણી સાથે છે સામંત ગઢવી. તો નમસ્કાર સામંતભાઈ. નમસ્કાર. આપનું હાર્દિક સ્વાગત છે વિચાર કેન્દ્રના અંદર. વિચાર કેન્દ્રનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારા અવાજને ગુજરાતના લોકો સુધી પહોંચાડવા માટે તમે મને યોગ્ય ગણ્યું એ બદલ. તો સૌપ્રથમ છે મારે તમારા સાથે એક અર્લી લાઈફ વિશે જાણવું છે કે એવી શું પ્રેરણા હતી કે તમે શિક્ષણમાં યુવાનોનો અવાજ ઉઠાવવા માટે તમને શું પ્રેરણા આપી? કોઈ પણ માણસ છે ને જ્યારે પ્રગતિ કરે ને ત્યારે બે વસ્તુ હોય. એક તો પોતાના સ્વાર્થમાં મશગુલ થાય, અથવા તો પોતે વિચારે કે હું તૈયાર થયો છું તો મારા જેવા બીજા હજારો તૈયાર કરું. મારા ફાધર દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના એક નાનકડા ગામના ખેડૂત છે. એમના એક મિત્ર હતા, એમના સંતાન દીકરા ડૉક્ટર બન્યા અને મારા ફાધર સાથે એમનું કોર્ડિનેશન સારું હતું. ડૉક્ટર પીવી કંડોરિયા સાહેબ અમારા વિસ્તારમાં સારા ડૉક્ટર છે.
તો એમણે મારા પપ્પાને એવું કીધું કે હું તમારા દીકરાને ભણવા માટે ગાંધીનગર મૂકી આવું. એમના રિલેટિવ અહીંયા હતા, તો એ મૂકવા મને પોતે ખુદ આવેલા. કયા વર્ષની વાત છે? 2002ની. 2002 ની? હા, હું ધોરણ 6 પૂરું કરીને 7મા ધોરણમાં આવેલો, એટલે અહીંયા ગાંધીનગર ભણવા આવેલો. પછી ધીમે ધીમે 7, 8, 9, 10, 11, 12 પૂરા કર્યા, કોલેજ પૂરી કરી, સરકારી નોકરી લાગ્યો. નોકરીમાં મજા ન આવી એટલે રાજીનામું આપી દીધું. શેમાં નોકરી કરતા હતા? હું સૌથી પહેલા 2012માં પાસ થયેલો પોલીસ કોન્સ્ટેબલ. મારા 100માંથી 84 માર્ક્સ આવેલા. અનારામ કોન્સ્ટેબલમાં મને નોકરી કરવાનો અવસર મળેલો મારા જિલ્લા દેવભૂમિ દ્વારકામાં. અને પીએસઆઈમાં મને ન લીધો કેમ કે મારી ઉંમર નાની હતી. 18 વર્ષની આજુબાજુ, એટલે 20 વર્ષની મારી ઉંમર હતી ને એમાં 21 જોતા હતા. એટલે મને ગમ એ વસ્તુનો લાગ્યો કે હું લાયક તો છું ને. તમે જે પેરામીટર્સ નક્કી કર્યા દોડવાનું, હું દોડી ગયો. તમે પરીક્ષાનું કીધું, મેં પરીક્ષા આપી દીધી. મારી ઉંમર નાની છે તો શું થયું, હું લાયક તો છું. પણ છતાંય મેં કીધું સરકારની એક સિસ્ટમ હોય તો એમાં આપણને કઈ વાંધો નથી, આગળ વધીએ. શિક્ષકની નોકરી, એના માટે પરીક્ષા દીધી, એમાં પાસ થયો. ગાંધીનગરમાં એઝ અ ટીચર મને નોકરી મળી. પ્રાથમિક કે માધ્યમિક? પ્રાથમિકમાં 6, 7, 8માં હું ગણિત વિજ્ઞાનનો શિક્ષક હતો. મારા વિષય ગણિત અને વિજ્ઞાન. 5700ની આસપાસ મારો પગાર હતો અને હું જે ઘરમાં રહેતો હતો મકાનનું ભાડું હતું 20,000. સરકારી નોકરીથી પૂરું થાય એવું હતું નહીં, પણ પપ્પાની એક એવી ઈચ્છા હતી કે તું ભણ્યો છે તો નોકરી લઈ લે. એટલે હું અત્યારે એવા લાખો યુવાનો જે જોતા હશે, એમના માતા પિતા કદાચ જોતા હશે, તો એમને પણ વિનંતી કરું છું કે કદાચ તમારો દીકરો સરકારી નોકરીને લાયક હોય ને ના પાડતો હોય કે મારે નોકરી નથી કરવી, તો એને જબરજસ્તી નોકરી ન કરાવતા એને મજા આવે એવું કરવા દેજો. મારા પપ્પાએ મને એવું કીધું કે તને મજા આવે એવું કર, અમને વાંધો નથી. એટલે પછી મેં નક્કી કર્યું કે જે જગ્યાએ હું શિક્ષક તરીકે નોકરી લાગ્યો, હવે હું મૂકી દઈશ તો કોઈક એક જગ્યા મારા લીધે બગડી. એમ જો હું નોકરી ના લે તો કોઈકને લાગી ગઈ. એ વખતે વેઇટિંગ લિસ્ટ બી નહીં હોય ને? હા, નહોતું વેઇટિંગ લિસ્ટ. ત્યારે મેં એવું નક્કી કર્યું કે હવે હું 10,000 છોકરા લાગે ને એને મદદ કરીશ, ત્યાં સુધી બીજું કાંઈ નહીં કરું. તો તમે સપનું પૂરું કર્યું? હા, એ સપના પાછળ મેં મારી જિંદગીના 10 વર્ષ દીધા, દિવસ રાત મહેનત કરી અને એ 10,000નો ટાર્ગેટ મેં પૂરો કર્યો. એટલે હવે મેં નવું સપનું નક્કી કર્યું કે એક ડૉક્ટર પીવી કંડોરિયા સાહેબની મદદથી હું સામત ગઢવી તૈયાર થયો. તો હવે એ સામત ગઢવીની મદદથી અત્યાર સુધી મેં મારા 10 વર્ષ માત્ર 2% લોકો માટે મહેનત કરી. કેમ કે સરકારી નોકરીમાં કોઈ પણ યુવાનો લાગે એનો વેઇટેજ 2% જ હોય. 2%થી વધારે લોકો સરકારી નોકરીમાં ન લઈ શકે. તો બાકીના 98%નું શું? અને બીજા એ લોકોનું શું કે જે કદાચ કોઈ કારણસર ભણી નથી શક્યા. જીવવાનો હક તો એમને છે. ઓકે, તો હવે મારા આગળના 10 વર્ષ હું એ તમામ લોકો માટે આપીશ કે જે લોકોને કમાવવું છે નીતિમત્તા ઈમાનદારીથી. ઓકે, એના માટે કયા કયા સોર્સ હોઈ શકે કમાવાના? ઓકે, કે ભાઈ માની લો કે ઘણા બધા મારી પાસે એવા 35 કામ આઈડેન્ટિફાઈ કરેલા છે. એટલે તમે પોતે આના પર એક પ્લાન બનાવો કામ કરી રહ્યા છો પોતાની ઇન્ડિપેન્ડન્ટલી રીતે? હા, નો નફાના નુકસાનના ધોરણે. જેમ આપણી ગુરુકુલ પ્રથા ચાલતી હતી ને કે કોઈ એક બાળક આવે તો 28 પ્રકારનું શિક્ષણ મેળવે ને એમાંથી એ કોઈ પણ ફિલ્ડમાં જાય ઓકે તો એ સફળ જ થાય. તો એના ઉપર હું વર્ક કરી રહ્યો છું છેલ્લા લગભગ 4 એક વર્ષથી ટીમ સાથે. હા, અને હવે ધીમે ધીમે મારે એને લોકો સુધી લઈ જવું કરવું છે. મેં તમારું ઇન્સ્ટાગ્રામમાં નામ દેખ્યું, સમ્રાટ સામંત ગઢવી. આ સમ્રાટ તમે જાતે લીધું કે વિદ્યાર્થીઓ તમને? નહીં, મેં જાતે રાખ્યું છે. એ સમ્રાટ શબ્દ છે ને મારી પ્રેરણા છે. ઓકે, મારું એવું માનવું છે કે જીવનમાં તમે સવારે ઉઠો ને તો તમારી સમક્ષ એક એવી વસ્તુ હોવી જોઈએ કે જે તમને જગાડે. પથારીમાંથી તો આપણે જાગી જઈએ પણ પછી જાગીને શું એમ? તો આ સમ્રાટ એક એવો શબ્દ છે કે જે મને પ્રેરણા આપે છે. કેવી રીતે કે માની લો કે પેલા રાજાશાહી ઇતિહાસમાં આપણે ભણીએ ને તો ખંડિયા રાજા હોય કે એની ઉપર રાજા હોય, એની ઉપર મહારાજા હોય, એની ઉપર બધાની ઉપર સમ્રાટ હોય. કે ભાઈ મહારાજા રાજાને તકલીફ પડે ને તો એના સોલ્યુશન માટે સમ્રાટ પાસે જાય. તો મેં એવું નક્કી કરેલું કે એજ્યુકેશનના ફિલ્ડમાં કોઈને કંઈ પણ ક્વેશ્ચન હોય તો આપણે તૈયાર છીએ એ લેવલે પહોંચવા માટે. એટલે આ શબ્દ છે ને એ મને જગાડે કે હું સવારે 8 વાગે ઉઠું અને રાત્રે 2 વાગી ગયા હોય તો મને બગાસું ન આવે. કેમ કે બગાસું આવે એટલે હું અંદરથી વિચારું કે સમ્રાટ બગા શકાય તો સામાન્ય પ્રજન શું થાય? એટલે એ મારું પોતાનું સેલ્ફ મોટિવેશન છે. સેલ્ફ મોટિવેશન. યસ. ક્યાંક ને ક્યાંક હું આનાથી બી પ્રેરિત છું. મેં આ એક ટેટુ પડાવ્યું છે બ્લેસ નામ. અરે વાહ, બહુ સરસ. હું બી યુપીએસસી એસ્પિરન્ટ હતો. ઓકે. અને ક્યાંક ને ક્યાંક મને બી ફીલ થતું કે આ વસ્તુ થાય, કારણ કે સવાર ઉઠીને વાંચતો તો હું બ્લેસ છું, મને ભગવાન તરફથી પ્રેરણા મળેલી છે, વાંચીને હું બી આ એક કહેવાય કે સવાર ઉઠતામાં એક નામ તમને યાદ કરે ને તમે મોટિવેશન મને તમે ભગવાનને યાદ કરે ને એટલે હું કહી દઉં એક વાત મને યાદ આવી કે હું આપણે હિન્દુ ધર્મ પ્રમાણે એવું માનીએ છીએ કે લગભગ આ સંસારમાં 84 લાખ યોનિઓ છે. એમાંથી આપણે તમે હું આપણે અત્યારે સૌ જે બધા છીએ માણસ કેમ બન્યા? કેમ કોઈ કાગડો, કૂતરો, બિલાડી, મીંદડું એવું ન થયું અને માણસ થયા? કેમ કે ઈશ્વરને કદાચ આ આત્મા ઉપર ભરોસો હશે
કે જો આને માણસ બનાવીશું ને તો આ કોકનું કંઈક ભલું કરશે. હમ. માણસ જન્મીને પછી એ ભગવાનનો ઉપકાર ભૂલી જાય છે. આજે સેવા તમે ને કરવું ભૂલી હું જાય. કદાચ એ નથી ભૂલ્યા એટલે આપણને ચિંતાઓ થાય છે. એ ચિંતાઓ જ્યારે આપણે બોલીએ છીએ ત્યારે લોકો એવું કહે છે કે તમે આક્રમક થઈ જાઓ છો. ભાઈ અમે આક્રમક નથી. ઓકે, લોકોની પીડાનો પ્રવાહ એવડો મોટો છે કે અમારી અંદરથી આક્રમકતા બહાર કઢાવે છે. બાકી આપણે તો નોર્મલ વાત કરીએ છીએ, સાધારણ માણસ છીએ. અને હું બીજું એક વાત હંમેશા કહેતો હોઉં કે ઈશ્વર તો પરમ કૃપાળુ પરમાત્મા છે. એના બે હાથ આપણા ઉપર આમ જ છે. તકલીફ શું છે ખબર છે કે મનુષ્યમાં 99.99% માણસો એવા છે જે હંમેશા નકારાત્મક માગે છે. ઉદાહરણ તરીકે માની લો કે કોઈ છોકરું તૈયારી કરે ને તો સવારથી સાંજ સુધી વાંચે, પછી છેલ્લે શું કે ખબર હું નાપાસ થઈશ તો. એટલે ભગવાનના બે હાથ આમ જ છે, તથાસ્તુ. જે તું વિચારે. હા, તમે એવું કેમ નથી વિચારતા કે સવારથી સાંજ સુધી મેં મહેનત કરી છે તો હું પાસ થઈશ? જો તમે એવું બોલો તો ભગવાન તો એમાં એનો તો વિઝન ફિક્સ છે, તથાસ્તુ. એટલે કદાચ આપણે જો ઘણા માણસો એવું આવા જોતા હોઈએ કે મારી જિંદગીમાં તો કોઈ દી કાંઈ સારું જ નહોતું, મારે તો કાયમ કાંઈક ડખા જ હોય છે. એને કાયમ ડખા જ હોય, કેમ કે એ માગે જ ડખા છે. અને ઘણા માણસો સાધુ સંતો તમે જુઓ કે ભાઈ આપણે શું હોય, આપણે તો ઈશ્વરે સરસ જીવન આપ્યું છે, મજાથી જીવીએ છીએ. એ મજાથી જ જીવે છે, એને કોઈ તકલીફ હોતી નથી. થિંક પોઝિટિવ. હા, બેટર કરે છે. સાચું. તમે આટલી વારમાં ટૂંક કીધું, પણ થોડીક વર્તમાનની વાત કરું તમારી જોડે. પોલીસ ભરતી બોર્ડ ક્યાંક ને ક્યાંક ચર્ચામાં છે. શું છે આખી કહાની? દુઃખની વાત છે, કરવી પડે એવી છે. 15/6 પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા લેવાની હમણાં જ છે. એ પરીક્ષાની પહેલાં જ્યારે નોટિફિકેશન આવ્યું ને ત્યારે એવું કીધું હતું કે 200 માર્ક્સનું પેપર, પાર્ટ એ અને પાર્ટ બી, એમ બે પાર્ટ. એ પાર્ટમાં 30 માર્ક્સનું ગણિત, 30 માર્ક્સનું રિઝનિંગ, 20 માર્ક્સનું ગુજરાતી. એમાં 40% કમ્પલસરી લાવવાના, એટલે 8 ચોક 32, મિનિમમ 32 લાવવાના. બાજુમાં બંધારણ, ઇતિહાસ, ભૂગોળ, વારસો, સામાન્ય જ્ઞાન, વિજ્ઞાન એ કરીને 120 માર્ક્સનું, એના 40% એટલે 48 લાવવાના. એટલે ઓલ ઓવર 200માંથી 40% એટલે 80 લાવવાના. એમાં અમને હસમુખભાઈ પટેલ જ્યારે નોટિફિકેશન ડિક્લેર થયું ત્યારે અધ્યક્ષ હતા. હાલ જીપીએસસીના ચેરમેન છે તેઓ શ્રી. તો એમણે એવું વિડીયોમાં કીધેલું કે ભાઈ આજે ગુજરાતી જે છે એમાં સ્પષ્ટ લખેલું છે કે ફકરા પરથી પ્રશ્નના જવાબ આપવા. એમણે પાછું સમજાયું વિડીયોમાં કે તમને એક ફકરો આપેલો હશે, એ તમારે વાંચવાનું. એ વિડીયો કોઈ સોશિયલ મીડિયા પર હતો? હા, એમના પોતાના હસમુખ પટેલ નામનું પોતાનું યુટ્યુબ ચેનલ છે, ટ્વિટર અકાઉન્ટ છે અને એમના નામથી જ છે. અને એમને એકવાર સમજાવેલું અને ચોખવટ કરી કે ભાઈ આ નોટિફિકેશન આવ્યું પછી વિદ્યાર્થીઓના પ્રશ્નો છે, એ પ્રશ્નોના સમાધાન સ્વરૂપે તમને આ વિડીયો અહીંયા આપું છું. આવું એમને સમજાવ્યું કે ફકરા ઉપરથી તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. એટલે વિદ્યાર્થીઓએ એવું તૈયાર કર્યું કે ફકરો આપેલો છે, કોમ્પ્રિહેન્શનનો મતલબ એવું કોમ્પ્રિહેન્સિવ થાય કે ફકરો આપેલો હોય એના ઉપરથી જવાબ પૂછ્યો હોય, કન્ક્લુઝિવ વાતો હોય. ઉદાહરણ તરીકે એમાં લખેલું હોય કે સામત ગઢવી એન્જલ એકેડેમી ચલાવે છે, તો નીચે પ્રશ્ન હોય કે એન્જલ એકેડેમી કોણ ચલાવે છે? સામત ગઢવી. આને કોમ્પ્રિહેન્શન કહેવાય. ફકરા પરથી પ્રશ્નનો જવાબ લખવો. સમજી. જ્યારે પેપર આવ્યું ત્યારે ટોટલ 5-5 માર્ક્સના 4 કોમ્પ્રિહેન્શન આપ્યા. ટોટલ 20 માર્ક્સ. એમાંથી 2 કોમ્પ્રિહેન્શન જે આપણે વાત થઈ એ પ્રમાણે જતા, ફકરો એમાંથી પ્રશ્નો. તો એમાં છોકરાને કંઈ વાંધો નહોતો, 10 માર્ક નીકળી ગયા. બાકીના 10માં 5-5 માર્ક્સના 2, એમાં જે 5 પ્રશ્નો હોય ને ત્યાં વચ્ચે બ્લેન્ક મૂકી ફકરામાં. ઓકે, હા. અને નીચે પ્રશ્ન પૂછ્યો કે આ પહેલો જે ફકરો છે એમાં આ 4 ઓપ્શનમાંથી શું આવે? ઓકે. વાત શું હતી? ફકરા પરથી જવાબ લખવા. મારી પાસે આ નોટિફિકેશન પણ છે અને એ પ્રશ્નનું સ્વરૂપ પણ છે જે એમને પૂછેલું. આવી રીતના બ્લેન્ક આપી. ખાલી જગ્યા, ખાલી જગ્યા, ખાલી જગ્યા, ખાલી જગ્યા, ખાલી જગ્યા. અને પછી પૂછ્યું પહેલી ખાલી જગ્યામાં શું આવે? તો હવે આ ફકરો હોય કે ના હોય, આ પ્રશ્નનો જવાબ આપવા માટે તમારે આને ક્યાં જરૂર પડે? સિલેબસમાં ક્યાં છે પરા? સિલેબસમાં જો આ તમે આ વસ્તુ ક્યાં કીધી? આ તમે વાંચો, આમાં શું લખેલું છે? પ્રશ્નપત્રમાં આવેલા ફકરા પરથી પ્રશ્નોનો જવાબ આપવામાં રહેશે, આવું લખેલું. એમને વિડીયો બનાવેલો. એટલે હવે જ્યારે આ પેપર પત્યું ને ત્યારે વિદ્યાર્થીઓએ તરત મને ફોન કરવાનું ચાલુ કર્યું, કેમ કે સીધી વસ્તુ છે, મારી યુટ્યુબ ચેનલ ઉપર 10.5 લાખ છોકરાઓ છે. મેં આ બધું મોટાભાગનું ગાઈડન્સ એમને ફ્રીમાં આપેલું છે. હું એવું નથી કહેતો બધું મેં મફતમાં ભણાવ્યું છે, એવી કોઈ ફાંકા ફોજદારી નથી. ગાઈડન્સ મેં ફ્રીમાં આપ્યું છે કે કોઈ વિષય કઈ રીતના તૈયાર કરાય. માની લો કે ગણિત છે તો ગણિત કઈ રીતના તૈયાર કરાય, તો એના માટે મેં 15 કલાક ભણાવ્યું હોય કે એક ટોપિક કરીને તમે શીખો. અંગ્રેજી અઘરું લાગે, અંગ્રેજી મેં 17 કલાક ભણાવ્યું હોય. 1 કલાક કરીને તમે ધીમે ધીમે ભણતા થાવ એટલે તમને ખબર પડે કે કયો વિષય કેવી રીતના તૈયાર કરાય. એવી રીતના ઇતિહાસ છે, બંધારણ છે, બધું મેં સમજાવ્યું છે. જો બધું હું યુટ્યુબ ઉપર નાખી દઉં તો સહજ છે. ઓકે, તો મારે કમાણીનું શું? હું પોતે વ્યવસાય કરું છું ને, તો મારી પોતાની ઇન્કમ તો હોવી જોઈએ. એના માટે મેં એપ્લિકેશન બનાવી, એમાં તમને બધું ભણવા મળી જાય. સીધી વસ્તુ. તો છોકરાઓના ફોન ચાલુ થયા
કે સાહેબ આ તો આવું થયું. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે ભરતી બોર્ડના અધ્યક્ષને વાત કરો, કેમ કે ભરતી બોર્ડ બન્યું જ એના માટે છે. હસમુખ પટેલ સરને નહીં, હસમુખ પટેલ નહીં. હવે હસમુખ પટેલે વચ્ચેથી જીપીએસસીમાં જતા રહ્યા, એટલે એ પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ થયા નિર્જા ગોટરુ. પહેલા જ્યારે જાહેરાત બહાર પડી ત્યારે હસમુખ પટેલ હતા. અડધે જાહેરાત પહોંચી પછી હસમુખ પટેલ જતા રહ્યા જીપીએસસીમાં. તો હસમુખ પટેલની જગ્યાએ પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ બન્યા નિર્જા ગોટરુ. ઓકે, આઈપીએસ નિર્જા ગોટરુ અધ્યક્ષ બન્યા. તો સહજ છે કે ભરતી બોર્ડનું કામ શું હોય કે ભરતી પ્રક્રિયાનું આખું દેખરેખ રાખવું, એમાં કોઈને પ્રશ્ન થાય તો એનું સમાધાન કરવું. એટલે મેં છોકરાઓને કીધું કે તમે ભરતી બોર્ડના અધ્યક્ષને વાત કરો. એટલે છોકરાઓ ત્યાં મળવા ગયા, એ લોકોએ વ્યવસ્થિત વાત ન કરી અથવા કીધું કે ભાઈ તમે અત્યારથી ના મળશો, પ્રોવિઝનલ આન્સર કહેવા દો. અને પેટર્ન પણ છે કે કોઈ પણ પેપર પતી જાય, તમને કંઈ પણ તકલીફ હોય તો પ્રોવિઝનલ સુધી તો વેઇટ કરવું પડે. પ્રોવિઝનલ આન્સર કી નોર્મલી તરત આવી જાય, એની જગ્યાએ લાંબો સમય લીધો. તો મને એની ખબર પડતી કે તમે જ્યારે પેપર બનાવો છો તો બાજુમાં એક પેન પેપરમાં લખવામાં શું વાંધો કે આનો આન્સર આ છે ને ઓન ધ સ્પોટ આ કેમ નીકળે નહીં વસ્તુ થતું? હું છેલ્લા 3 વર્ષથી આ લોકોને રૂબરૂ જઈને મળીને વાત કરું છું. મારી પાસે લેખિતમાં પ્રૂફ છે, એની ઓછી કોપી સાથે. જે આપ બોલ્યા ને એ સેમ શબ્દ, કે તમે જ્યારે પેપર કાઢો છો તો એ પ્રશ્નનો જવાબ અને એનું ઓથેન્ટિક રીઝન કે આ પ્રશ્નનો જવાબ આવો છે, ડેટા એથી લીધો છે હા, કે આ બુક આ book છે. ઓથેન્ટિક બુક છે ત્યાંથી લીધો બરાબર. છે. હા, આજે ગુજરાતમાં માની લો કે 11 લાખ છોકરા ફોર્મ ભરે છે, તો 11 લાખની અંદર ક્યુરિયોસિટી છે કે આ પ્રશ્નનો જવાબ આવો કેમ થાય. તો તમે એક વખત ખાલી એ 100 પ્રશ્ન કે 200 પ્રશ્ન છે એનું આન્સર કી તમે અપલોડ કરી દો કે આ પ્રશ્નનો જવાબ આ એનું કારણ, અને એમાં કોઈને વાંધો હોય તો અમને મળો. સાહેબ એક સિંગલ વાંધો આવે એવી વ્યવસ્થા નથી. બરાબર. છતાં એમને ન કર્યું. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો ને, મારું શું કરવા માને, એ તો બધે ગુણવાન માણસો છે, આપણી પાસે બ્યુરોક્રેસી છે દેશની. નહીં. પણ પ્રશ્ન એ છે કે જ્યારે તમારે ખરેખર જો લોકોનું હિત ઈચ્છવું હોય ને તો તમે જે પ્રોસેસ કરો છો ને, આજે લોકશાહીમાં કેમ લોકોને મત આપવાનો અધિકાર છે, તો તમે ભરતી બોર્ડ છે, ભરતી કોના માટે કરો છો? યુવાનો માટે, વિદ્યાર્થીઓ માટે. તો એટલીસ્ટ એને 5 જણાને કોકથી પૂછો તો ખરા કે તમે તૈયારી કરો છો, આમાં તકલીફ ક્યાં થાય છે. કોઈ ભરતી યુપીએસસી જેવું યુપીએસસી દર વર્ષે પોતાનું કેલેન્ડર ડિક્લેર કરે અને જે તારીખ આપે એ તારીખે એક્ઝેક્ટ એ વસ્તુ કરીને બતાવે આખા દેશમાં, તો આ રાજ્યમાં એક વસ્તુ ન કરી શકે. અને આપણે તો બધા અલગ અલગ બોર્ડ છે. માની લો કે પંચાયતનું બોર્ડ અલગ, ગૌણ સેવા અલગ, પોલીસ ભરતી બોર્ડ અલગ, શિક્ષકોની ભરતી અલગ. તો હવે આ માની લો પોલીસ ભરતી બોર્ડે તો આખી ભરતી જ બે જ કરવાની છે, કોન્સ્ટેબલ ને પીએસઆઈ. એમાં તમે આખું બોર્ડ બનાવ્યું છે, કેટલા માણસોનું તમે કામ કરો છો અને બદલામાં પરિણામ શું એમ. તો મુદ્દા ઉપર આવીએ. આ છોકરાને પ્રશ્ન આવ્યો પ્રોવિઝનલ આન્સર કે 10 માર્કનો જે આપણો અટકી પ્રોવિઝનલમાં આન્સર કે આવી, ઓકે, એમાં આ 10 પ્રશ્નના એ લોકોએ જવાબ આપ્યા. સાથે સાથે એમને કીધું કે તમને વાંધો હોય તો વાંધા અરજી કરવી. ક્વેશ્ચન ખોટો થયો, કાઢ્યો, એ લોકો કેન્સલ. હા, એમાં એવું થયું કે આ જે વચ્ચે જે વાત ચાલતી હતી ને એમાં છોકરાઓએ 2 પ્રશ્ન રજૂઆત કરેલી, તો 2 પ્રશ્ન એમને કેન્સલ કરેલા. 2 પ્રશ્નમાં એક પ્રશ્ન કકાનો હતો કે 4 આલ્ફાબેટ આપેલા, ક, ખ, પ, બ, એમાંથી કયું એક જુદું પડે છે, એ લોકોએ પ્રશ્ન કેન્સલ કરી નાખ્યો. હવે હું એવું કહું છું કે કકાનો પ્રશ્ન તમારાથી કેમ ખોટો પડી ગયો? તો ઘણા વિદ્વાનો એવું કહે છે કે તો થઈ જાય. એક સિમ્પલ કંઈક જવાબદારી તો હોય ને દરેકની. કશું નહીં. અચ્છા, બીજો એક પ્રશ્ન એમને ખોટો પાડ્યો, એમાં જવાબ આવતો તો જી ન, એમાં જી લખ્યો, ન લખવાનું રહી ગયો, એટલે પ્રશ્ન એમને કેન્સલ કરી નાખ્યો. તો 2 પ્રશ્ન કેન્સલ કર્યા. તો છોકરાએ જ્યારે પ્રોવિઝનલ આવી ને ત્યારે જોયું કે BR કરીને સંજ્ઞા પૂછેલી, તો એમાં જવાબ આવે બ્રોમિન. એવું બ્રોમિન ઓપ્શનમાં નહોતું, ઓપ્શનમાં લખે હતું બ્રોમાઇન. એટલે છોકરાએ કીધું તો આ ખોટું કરી નાખો, બ્રોમિન તો ઓપ્શનમાં છે જ નહીં, ઓકે, તો આ પ્રશ્ન રદ કરી નાખો. તો એ લોકો શું કહે કે અલગ અલગ ભાષામાં આનું અલગ અલગ પ્રોનાઉન્સિએશન થાય. અલગ રાજ્યમાં એને બ્રોમાઇન કહેવાય, એટલે તમે અલગ રાજ્યમાં પરીક્ષા લ્યો છો, ગુજરાતમાં લ્યો છો. આપણે તો ગુજરાતના છે. એટલે હું એમ કહું છું, સમજવાની કોશિશ કરો ને યાર. તમે બીજા બધાના દાખલા દો છો, તમે ગુજરાતના છોકરાને ધ્યાનમાં લ્યો. કર્ણાટકમાં બ્રોમાઇન કહેતા હોય તો એને આપણે શું લેવા દેવા? થોડું કે કર્ણાટક સરકાર પરીક્ષા લે છે, પણ આ ટૂંકમાં એમ નથી સુધારવું એમ. એના બોર્ડવાળાનું આર્ગ્યુમેન્ટ આ છે. પછી એક બીજો પ્રશ્ન છે કે નર્મદા કેનાલની લંબાઈ કેટલી? તો હવે આ નર્મદા કેનાલમાં તમારે શું સમજવાનું? હવે એ કેનાલમાં તમારે માની લો નર્મદા કેનાલ છે તો ગુજરાતમાં છે, રાજસ્થાનમાં છે, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રમાં છે. તો એમને શું કીધું? ઓપ્શન ઉપરથી તમારે સમજી લેવાનું ગુજરાત પૂછ્યું કે ગુજરાતમાં ઓપ્શન, તમે આ 4 ઓપ્શનમાં જો કયા ઓપ્શનમાં ગુજરાત સેટ થાય. તો એના કરતા તમે ગુજરાત ત્યાં લખ્યું હોય તો, હવે ગુજરાત નથી લખ્યું તમે તો તમારી ભૂલ સ્વીકારો. તમે એવું કહો છો કે છોકરાને 4 ઓપ્શનમાંથી તમારે સમજી જવાનું હતું કે આ ગુજરાતની જ પૂછી છે, અને ઓફિશિયલ ડેટા પ્રમાણે આંકડા સેટ થતા નથી. એટલે છોકરા કહે છે કે આ પ્રશ્ન સુધરવો જોઈએ. એક સિરીઝ છે કે આમાંથી કયું એક પદ ખોટું છે, તો એ સિરીઝ 2 રીતે સોલ્વ થાય છે. કે એમાં એકમાં 15 જવાબ આવે છે અને એકમાં 37 આવે છે. એમને 15 કીધું, છોકરાએ કે બરાબર છે, પણ સામે 37 આવે છે. એનો હિસાબ છોકરા મોકલે છે કે જો આમાં 37 સેટ થાય.
બે સાંભળવા જ તૈયાર નથી. નહીતર ઘણી વખતે એવું થાય કોઈ પ્રશ્નમાં 2 ઓપ્શન સેટ થતા હોય ને તો આ લોકો બંને કહી દે કે ચલો 15 સાચું 37 સાચું. તો પ્રોવિઝનલ આન્સર કે આવી છોકરાઓએ ઓનલાઈન રજૂઆત કરી, રૂબરૂ મળવા આવ્યા, એટલે પછી બધાને આશા બંધાણી કે હવે આમાં ફાઇનલમાં સુધારો થશે. જે પ્રોવિઝનલ આપી હતી ને એની એ બેઠી ફાઇનલ આપી દીધી, સિંગલ સુધારો નહીં. આ પ્રિન્ટિંગ મિસ્ટેકમાં તમે દેખ્યું ને કે જ્યારે આ લોકોએ દોડવાનું ડિક્લેર કર્યું ને તો 2025 ની જગ્યાએ 2024 કરી દીધેલું. એ તો આ 15 પાનાનું આમનું નોટિફિકેશન હોય ને આમ 45 ભૂલો હોય છે. એને પોતાને પોલીસ લખતાય નથી આવડતું. પોલીસ બોર્ડના જે અધ્યક્ષ છે ને એને પૂછો ને કે પોલીસ કેમ લખાય, ગુજરાતીમાં નહીં લખીએ કીધા. પછી તો આઈપીએસ કાર્ડ એટલે બહારનાથી હશે ને, મે બી બહારના જ છે. અચ્છા, કઠણાઈની વાત એ છે કે આ ગુજરાતીનો પ્રશ્ન સાચો ગણવો ખોટો ગણવો એ નિર્ણય એ લોકો કરે છે જેને ગુજરાતી જ નથી આવડતી. કંઈક હશે ને બોર્ડમાં ક્યાં ગુજરાતના એક્સપર્ટ હશે. હા છે ને, એની વચ્ચે અંદર ઈગો ક્લેશ ચાલે છે કે હસમુખ પટેલ ગુજરાતી છે, એની કીધું તો હવે ઈ ખોટા પડે તો આપણું સ્ટેટસ મોટું થાય. પણ તમે ગયા છો તો કીધું ને કે હસમુખભાઈ પટેલ જે છે. હવે એ મુદ્દા ઉપર આવું એટલે હું તો આમાં ક્યાંય હતો જ નહીં. હું તો છોકરા કે ને એટલે છોકરાને કહી દઉં કે ભાઈ તમે જાઓ. હા, હવે છોકરા ત્યાં જાય ને એટલે એને ઓલા આપણે ઘર ખબર કૂતરું આવે ને આપણે તરછોડીએ એવો વ્યવહાર થાય કે હું દોડે આવો છો. હા, કે આ હું દોડે આવો છો કે એમ. આમ કે ધક્કા ખાવાનો ટાઈમ પકડવાની જરૂર નથી કે બીજું વાંચવા માંડો, નવી ભરતી પાડશું. તો છોકરા કે પણ સાંભળો તો ખરા. અથવા માની લો કે 5-15 છોકરા ભેગા થાય ને તો અધિકારી અંદર ન ઘૂસવા દે, પોતે બહાર આવે, બોલો શું હતું લાવો. હવે આજે તમને રજૂઆત કરી તો એ અપેક્ષા રાખે ને કે આનું નિરાકરણ અમને કઈ રીતના મળશે, કોઈ માનવત જ નહીં. એટલે છોકરાએ છેલ્લે કંટાળીને મને કીધું કે તમે આમાં કંઈક કરો ને. એટલે મેં કોઈને કીધા વગર ચૂપચાપ ભરતી બોર્ડની ઓફિસે ગયો અને ત્યાં મેં એવું કીધું કે અને મારું જવા પાછળનો હેતુ એવું હતું કે ઇન્ટરનલી છોકરાઓ એવું મન બનાવ્યું કે આપણે આંદોલન કરીએ. અને હું આંદોલનનો તરફેણનો માણસ નથી. શાંતિથી જે વાત કરીને મારું એવું માનવું છે કે જે વાત સંવાદથી પતી જાય ત્યાં સંઘર્ષ શું કરવા કરવો પડે. સાચી વાત છે. એટલે પછી મેં કીધું તમે રવા દો, હું જાઉં છું. એટલે હું ગયો. મેં તો ભાઈ હમણાં મેં તમારો વિડીયો દેખ્યો, મને એવો ભરોસો હતો કે હું જઈશ ને તો મેં તો શાંતિથી હા પડશે ને મુદ્દો સોલ્વ થઈ જશે. તો હું તો ગયો મોટા ઉપાડે. મેં તો આ ભરતી બોર્ડના અધ્યક્ષના અમુક પ્રશ્નો છે ને મારે વાત કરવી છે. તો કે હાવ કે જે હોય રજૂઆત કરો. એ તો રજૂઆત તો થયેલી છે, તમને ખ્યાલ છે, મારે અધ્યક્ષને મળવું છે. તો કે ડીજી ઓફિસ નિર્જા ગોત્રુને મળવા માટે હું ભરતી બોર્ડની ઓફિસે ગયો, પોલીસ ભરતી બોર્ડની ઓફિસે. એટલે ત્યાં એ હતા નહીં, એમને કીધું કે ડીજી ઓફિસે હશે. હું ડીજી ઓફિસે ગયો ને એટલે મેં એવું કીધું કે નિર્જા ગોત્રુને મળવું છે. તો મને નીચેથી કીધું કે એક અધિકારી ઉપરથી હેઠા આવ્યા, એ 6ઠ્ઠા માળે ડીજી ઓફિસમાં બેસે છે, કે શું કામ હતું. મેં તો આ ભરતી બોર્ડનો પ્રશ્ન છે ને એના લાગે તો કે સાહેબ તો કામમાં છે. એટલે મેં તો સહજ છે, આવડા મોટા અધિકારી હોય તો કામ છે ને મે બી. હા મેડમ. હા, પણ એમ નોર્મલી કોઈ પણ હોદ્દો હોય ને તો એને આપણે સાહેબ જ કે ગુજરાતીમાં. હા, તો મેં એમને કીધું કે મેં તો આવી રીતના મળવું છે. એટલે કે કામમાં છે. મેં તો સહજ છે, એ કામમાં હોય એ જરૂરી છે, પણ મેં તો મારે મળવું છે તો જ્યારે એમનો સમય મળે તો મને કે તમે ભરતી બોર્ડની ઓફિસે જજો, ત્યાં મળશે એમ. એટલે મેં તો હું ત્યાં જ ગયો હતો, ત્યાંથી મને અહીંયા મોકલ્યો એટલે હું અહીંયા આવ્યો. તો કે નહીં, એ તો તમને ત્યાં જ મળશે. કાંઈ વાંધો નહીં. હું ફરી પાછો શાંતિથી ભરતી બોર્ડની ઓફિસે પાછો ગયો. મેં તો હું ત્યાં ડીજી ઓફિસે ગયો, ત્યાંથી એવું કીધું કે અહીંયા આવશે. મને કે એવા સાહેબ ફ્રી ન હોય, તમે આવો એટલે સાહેબ મળે એવું કંઈ જરૂરી ન હોય. મેં તો એવું બિલકુલ તમારી વાત સાથે સહમત છું, પણ મેં કીધું મારે આ વાત કરવી છે તો હું તો અહીં ગાંધીનગર જ રહું છું. સાહેબ જ્યારે અહીંયા આવે, જ્યારે ફ્રી હોય ત્યારે મને ફોન કરજો, હું 15 મિનિટમાં આવી જઈશ. તો મને કે ભાઈ એમ ના મળે. તો મેં કીધું મળવાનું કંઈક તો રસ્તો હોય ને એમ. તો કે તો તમે ગૃહમાં જાઓ, હોમ મિનિસ્ટરમાં જાઓ. હું ગૃહમાં ગયો. મેં કીધું આ ભરતી બોર્ડના અધ્યક્ષને મળવા માટે હું જાઉં છું તો એ ડીજી ઓફિસ મોકલે છે, ત્યાંથી પાછા ઓફિસ મોકલે. ત્યાં કીધું તો કે ગૃહમાં જાઓ. તો કે ના, અમે વાત કરીએ, તમને મળશે, તમે જાઓ. એટલે હું પાછો આવ્યો. મેં તો ગૃહમાંથી કીધું કે તમે જાઓ, મળશે. તો કે તમે મુખ્યમંત્રીને લઈને આવશો ને તો નહીં મળે. ત્યાંના જે કર્મચારી હતા ને, નિર્જા ગોત્રુની નીચેના જે કર્મચારીઓ છે, ઓકે, એમને એવું કીધું. એટલે થોડું મને એવું થયું. મેં કીધું મુખ્યમંત્રીને લાવવાની તો મારી કેપેસિટી નથી, અને પાછું તમે એવું કહો છો કે મુખ્યમંત્રી આવશે ઓકે તોય નહીં મળે, તો તમે લાવવાનો કાંઈ મતલબ નહીં. એટલે મેં છોકરાઓને કીધું કે ભાઈ હું આજે ગયો હતો અને મારી સાથે આવી ઘટના ઘટી. એટલે છોકરા કે એવું તો થોડું ચાલે સાહેબ, કે અમે 150 જણા 200 જણા આવીશું. કે તમારે આવવું જ હો. હું તો જઈ આવ્યો, હવે તમે ભેગા આવો, આપણે જઈએ. એટલે 150-200 જણાનું ટોળું આવ્યું. એમાં મારી સાથે મારા એક મિત્ર છે, સુરતના, એ આવ્યા. આમાં કોઈ 2 ટ્યુશન સંચાલક કેમ, તમે ને માત્ર બીજા કોઈ અન્ય કેમ નહીં આવે? બધા બી જતા હશે ને. આ 2 વસ્તુ છે. તમે કોઈ પણ યુવાનને, છોકરાને ફોન કરીને પૂછો કે ભાઈ તમે કોને કોને ફોન કર્યો. ઓકે, છોકરા ફોન કરે, મને છોકરાનો ફોન આવ્યો ને તો હું ગયો. હવે આ તો બીજા બધા શિક્ષકોએ નક્કી કરવાનું કે એને જવું કે ન જવું. મારા ખ્યાલમાં જ્યારે વિદ્યાર્થીનો ફોન આવ્યો એટલે મેં પહેલી પ્રાયોરિટી કીધી કે ભાઈ તમે તમારી રીતે મળી લો. વિદ્યાર્થીઓ મળવા ગયા, ન મળ્યા તો એક ભાઈ તરીકે શિક્ષકને સાઈડમાં મૂકી દો. મારી એવી ફરજ પડી કે મારી ભત્રીજી જ છે આમાં એસ્પિરન્ટ.
ઓકે, તો એ હવે એના માટે તો મારે જવું કે ન જવું? હમ તો હું તો એમ બધા ગુજરાતી મારા ભાઈ બહેન ગણું છું. ઓકે, મારા પરિવારનો કોઈ નાનો ભાઈ છે કે મોટો ભાઈ છે, કોઈ મારો ભત્રીજો છે કે ભત્રીજી છે, તો એના પ્રશ્ન માટે મારે જવું પડે. તો હું ગયો. ઓકે, અમે પછી 40-45 મિનિટ એમની સાથે આ જે અત્યારે આપણે વાત થઈ એ બધી વાત એમની સાથે થઈ ત્યાં. એટલે એમને કીધું અમારે જે કરવાનું હતું ને એ અમે કરી દીધું છે. એટલે મેં કીધું આમાં કોઈ તમને ફેરફાર કરવા જેવું ના લાગ્યું તો કે એ જે તમારે સમજવું હોય અમે વેબસાઇટ ઉપર મૂકી દીધું છે, એ ફાઇનલ. પણ આપણે જે પોલીસ બનાવી જે અધ્યક્ષ હતા હસમુભાઈ એટલે પટેલ, મેં એમને એ જ કીધું, મેં કીધું તો મારે હજી આ બાબતે અધ્યક્ષને મળવું છે. તો કે એ અધ્યક્ષ જ નક્કી કરેલું છે. કોઈ મળે નહીં. નહીં, આ કોઈ નહીં મળે એ તો છે, પણ આ જે કરવાનું કે નહીં કરવાનું એની નક્કી કરી લીધું છે. પણ મેં કીધું તો મળવામાં શું વાંધો છે? તો કે એ તમને નહીં મળે કે. એટલે પછી મેં છોકરાને કીધું કે હવે શું કરશું? પછી મેં છોકરાને કીધું કે ભાઈ જો કોઈ પણ અધ્યક્ષને મળવું હોય તો આપણે મુખ્યમંત્રીશ્રીને મળવું પડે. એટલે શુક્રવારનો દિવસ હતો, અમે સીએમ ઓફિસે ગયા. સીએમ ઓફિસે ગયા એટલે એમને કીધું કે મુખ્યમંત્રી હાજર નથી. તો અમે કીધું કે અમારે આ પ્રશ્ન માટે તો નીચે જનસંપર્ક કાર્યાલય છે ત્યાં જાઓ. એટલે અમે જનસંપર્ક કાર્યાલયમાં ગયા. ઓફિશિયલી આખી પ્રોટોકોલ ફોલો કર્યો એના બાદ જનસંપર્ક કાર્યાલયમાં અમે વાત મૂકી. એટલે એમને કીધું કે જો તમે ટ્યુશન ક્લાસીસ ચલાવો છો, ઓકે, આ પીડા વિદ્યાર્થીની છે તો ખરેખર વિદ્યાર્થીએ કેવી જોઈએ. એટલે તમે કે વિદ્યાર્થીને કહો મળવા આવે મંગળવારે. રાવ ક્યાં છે? ભલે છતાંય આપણે પ્રોટોકોલ પ્રમાણે એમ સરેન્ડર. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં. મંગળવારે 8 છોકરાઓ અને અમે 2 ટ્યુટર આવ્યા. ગેટનો પાસ કઢાવ્યો કે અમારે સોરણમી સંકુલ 1 અને 2 માં જવું છે. અમે ગયા ને તો પોલીસવાળાએ છોકરાને ના પાડી દીધી, તમારે નહીં જવાનું. તમે 2 ટ્યુશન સંચાલકો ભાઈ અંદર? હા, નહીં અમે બધા જતા હતા ને, ના પાડી. એટલે અમે કીધું કે જનસંપર્ક કાર્યાલયમાંથી અમને કીધું હતું કે તમે વિદ્યાર્થી લઈને આવજો. આ વિદ્યાર્થીને અમે અંદર જવા માગીએ છીએ. તો કે તમારે જવું જાઓ, બાકી જતા રહો, કે વિદ્યાર્થી તો અંદર નહીં આવવા દઈએ. એટલે અમે વિદ્યાર્થીને પૂછ્યું ભાઈ શું કરવું છે? તો ના ના તમે જાઓ, કે રજૂઆત તો થાય ને, તો રજૂઆત રહી જશે. એટલે વિદ્યાર્થીઓ બહાર ઊભા રહ્યા. એટલે મને અંદરથી થોડું જીવ બળ્યો એમ કે આ રાજ્યના મુખ્યમંત્રીને રાજ્યનો નાગરિક મળવા આવે છે, તમે એને રોકો છો શું લેવા? એનો વાંક શું? જે સાચું છે ખોટું છે નિર્ણય તો જે લેવાય તે લેવાય, મળવા તો દો એમ. અને સોમવાર તો ગુજરાતના મુખ્યમંત્રી જાહેર જનતાને મળવા બંધાયેલા છે. મંગળવારે એના ધારાસભ્યશ્રી સાથે મળી શકે છે, પણ ન જવા દીધા. અમે અંદર ગયા એટલે અમને જનસંપર્ક કાર્યાલયમાંથી એવું કીધેલું કે મુખ્યમંત્રી તો વહીવટી એટલા બધા પેલું ના હોય એમના, એટલે કે એમના અગ્ર સચિવ છે એમ કે દાસ, તમે એને મળજો. એટલે અમે 11 વાગે ત્યાં ગયા. એટલે એમને કીધું કે સાહેબ તો 4:30 આવે. એટલે મેં એને કીધું કે જો સાહેબ મુખ્યમંત્રીના અગ્ર સચિવ છે, એની પાસે એટલો સમય ના હોય, અમને એટલી ખબર પડે. કોઈ એવા વ્યક્તિનો સંપર્ક આપો કે જેને અમે વિગતે વાત સમજાવીએ અને એ વાતનો અર્ક સાહેબને સમજાવી દે. આ તો બોર્ડને જ કહેવાનું હતું. બોર્ડ હવે બોર્ડ નથી સાંભળતું, તો તકલીફ હતી. એ લોકો કહે છે પાછા ત્યાં જ જો. એટલે નહીં, પછી એમને શું કીધું, અમને ગૃહમાંથી એક આઈપીએસ નો કોન્ટેક્ટ કરવાનું કીધું, તમે આ આઈપીએસ ને મળો. અમે ત્યાં ગયા, 11 વાગ્યા છે. એટલે કીધું કે એ મિટિંગમાં છે, તમે 1 વાગે આવજો. એટલે અમે થોડીક વાર રેખડા, 1 વાગ્યા એટલે પાછા ગયા. તો કે જમવા બેઠા જ બેસો. 2 વાગ્યા સુધી એમને જમ્યા, એમનું ટિફિન આવ્યું, ધોવાણું, પાછું અંદર ગયું, અમે બધું જોયું. પછી મળવા માટે એમને કીધું કે 2 શિક્ષકો જ માત્ર આવો. એટલે અમે કીધું કે અમારી રજૂઆત છે, વિદ્યાર્થીઓ આવ્યા છે, તમે એને સાંભળો. તો કે નહીં, એની જરૂર નથી, તમે બોલો. એટલે અમે આ વસ્તુ જે આપણે ચર્ચા થઈ બધી એમને સમજાવી. એમને કીધું ઓકે. એટલે મેં પૂછ્યું, મેં કીધું હવે આનું સમાધાન કંઈ અમે? તો કે તો તમે ભરતી બોર્ડ પાસે જાઓ. મેં તો ભરતી બોર્ડ પાસે સાંભળતું નથી એટલે તો તમારી પાસે આવ્યા છે. તો કે મારું કામ સાંભળવાનું હતું, મેં સાંભળી લીધું, હવે તમે જાઓ. કે આમ રીતસર પગે પડ્યા. એટલે મેં કીધું સાહેબ અમે તમને રજૂઆત કરવા આવ્યા છીએ, આ છોકરા બહાર બેઠા છે, મેં કીધું એ પૂછે છે કે આનું શું એમ, આગળ અમારે શું નક્કી કરવું? કે ભાઈ અમારું કામ સાંભળવાનું તો સાંભળી લીધું ને, તમે જાઓ એમ. બિલકુલ તોછડાઈથી, નફટતાથી, પોતાની જવાબદારીમાં કાંઈ આવતું જ ન હોય એવી રીતના અમને કીધું કે નીકળી જવા લો. સીએમ મળ્યા હતા નહીં. પછી એટલે ત્યાંથી પછી અમે પાછા આવ્યા એમ કે દાસ પાસે. 4:30 વાગ્યાનું અમને કીધું હતું, તો અમે લગભગ 3:30 ની આસપાસ બેસી ગયા. 4:30-5 વાગે સાહેબ આવ્યા. અમે બેઠા તો ચિઠ્ઠી લખીને આપી. પછી અલગ અલગ લોકો સૂટ બૂટ પહેરીને આવવા માંડ્યા. જે આવે અંદર જાય, સાહેબને મળીને બહાર નીકળી જાય. મેં પાછું પૂછ્યું, મેં તો સૌથી પહેલાં અમે આવ્યા છીએ, તો સિક્વન્સ એવું કંઈ ના હોય? તો કે એવું ના હોય, કે તો સાહેબ બોલાવે. એટલે એમ કરતાં કરતાં અમે 1.5-2 કલાક બેઠા. પછી એમ થયું મેં તો હવે આ હાંજ પડી જાય ને વયા જાય ને તો બધું જાય. એટલે વૈભવભાઈ બહાર ગયા અને એક વિનુ મોરડિયા કરીને ધારાસભ્ય હતા, એમને વાત કરી. કઈ પાર્ટીના? ભાજપના, ભારતીય જનતા પાર્ટીના, સુરતના જે એમના ઓળખીતા હશે ટચમાં. એમને કીધું કે આ વિદ્યાર્થીનો મુદ્દો છે અને તમે જો અંદર મળવા માટે કંઈક ગોઠવી શકો તો. એટલે એ આવ્યા અને અમને જોડે લઈ ગયા. તો એમ કે દાસને ત્યાં આવી રીતના આમ સોફો હતો, એ સોફા ઉપર બેઠેલા, એક સોફો આમ હતો અને પાછળ ખુરશી હતી. વિનુ મોરડિયા અને અમને વાહે બેડ્યા અને આમ સોફા ઉપર પોતે આવી રીતના બેઠા.
કોણ આ બેઠું કોણ છે? એમ કે દાસ, મુખ્યમંત્રીના અગ્ર સચિવ. સામે સોફા ઉપર નો બેહડ્યા, આમ સામે વાહે બેહડ્યા અને કીધું બોલો શું હતું. એટલે મેં આ વાત કરી કે આવી રીતે છે. તો યુ આર ટુ લેટ. કેમ ટૂલ લે? હજી તો ક્યાં ભરતી પૂરી થઈ? એટલે મેં કીધું મેં પ્રોવિઝનલ આવી, છોકરાએ રજૂઆત કરી, ફાઇનલ આવીને અમે આપ્યા છે. નહીં, યુ આર ટુ લેટ. અને સાહેબ 2 પ્રશ્ન સુધારવા જેવા હતા, આપણે સુધારી દીધા છે. ઓકે, બાકી આ હસમુખ પટેલનો વિડીયો જોવાની ને એમાં કંઈક સમજવાની જરૂર નથી. અમે કશું બોલ્યા જ નહોતા, એને જાતે જ ઓલા આગળ મોટું સ્ટેટમેન્ટ આલો, કારણ કે હસમુખ પટેલ જીપીએસસી ના ચેરમેન છે. અરે કોન્સ્ટિટ્યુશનલ પોઝિશન હું છે. ત્યાંથી નીકળીને ડાયરેક્ટ હસમુખ પટેલને જ મળવા ગયો, સીધો લાઈવ. મેં હસમુખ પટેલની વાત ક્યાં કરી? એ લોકોએ ચોખ્ખું એવું કહી દીધું કે હસમુખ પટેલના વિડીયોને તમે ભરોસામાં, મતલબ કે કોઈ પણ પ્રકારના ભરોસામાં ગણવા નથી. કોણ આ એમ કે દાસ અને પેલા જે આઈપીએસ હતા, બંને નિપુણા તોરવડે તો કરી. સિનિયર વ્યક્તિ કહેવાય. હાલ એક હા, કોન્સ્ટિટ્યુશનલ પણ હું પોઝિશન નામ જોગ કહું છું ને, ક્યાં ઓલું કહું છું, નામ જોગ કહું છું. એટલે પછી મને એવું થયું કે તો નરેન્દ્ર મોદીએ મેં કીધું આ ઓપરેશન સિંદૂર મૂક્યું છે તો એને માન્ય નહીં ગણવાનું, કેમ કે એને પોતાના પ્લેટફોર્મ ઉપર જ મૂક્યું છે. આ તો એમની ક્રેડિબિલિટી પર ક્વેશ્ચન આવી ગયો ને. એટલે જેવું ત્યાંથી પૈતું ને એટલે તરત મેં હસમુખ સરની અપોઇન્ટમેન્ટ લીધી કે હું જીપીએસસી ના ચેરમેન, મતલબ જીપીએસસી ના ભવને છું. મેં તો સાહેબ મારે મળવું છે. તો આવો. મેં જેને વાત કરી, હા મળ્યો, મેં એમને વાત કરી. મેં તો સાહેબ તમે જે વિડીયો બનાવેલો છે એ લોકો આ ના પાડે છે કે એ ઓથેન્ટિક ના કહેવાય. તો કે મેં તો ભરતી બોર્ડના નીતિ નિયમ પ્રમાણે જે નોટિફિકેશનમાં હતું એ પ્રમાણે જ કીધેલું છે. તો મેં કીધું તમે એને કહી દો. તો કે એવું હું ના કહી શકું. મેં કીધું કેમ? તો કે એ સ્વતંત્ર બોર્ડ છે કે હું એમાં હસ્તક્ષેપ ન કરી શકું. સાહેબ તમારા ભરોસે મેં કીધું લાખો છોકરા મેં કીધું કે બરબાદ થઈ જશે. તો કે એમાં હું હસ્તક્ષેપ ના કરી શકું. હાલ જે જીપીએસસી નો તૈયાર કરતા હોય, તમારે એની ક્રેડિબિલિટી આ કરો. હું જે બોલું છું ને એ એમની સાથે થયેલી સંવાદ છે ને. હસમુખ પટેલ સાહેબ જ્યારે કે એમ કે દાસ કે કોઈ પણ જ્યારે કે ત્યારે હું સાથે બેવા તૈયાર. એમની ક્રેડિબિલિટી હવે લાખો તૈયારી કરતા હશે જીપીએસસી ની, તો પછી કાલ ઉઠીને એમને એમના વિડિયો દેખીને માને કોણ? ચોખ્ખું એવું કહી દીધું કે હસમુખ પટેલનું પોતાનું વ્યક્તિગત નિવેદન ભરતી બોર્ડમાં માન્ય ન ગણાય. એટલે મેં તો ત્યાં સુધી કીધું સાહેબ કોઈ આલી મવાલી માણસે નિવેદન નથી આપ્યું. પોતાની યુટ્યુબ ચેનલ હોય પણ માણસ તો અધ્યક્ષ હતો ને. એ જ્યારે બોલ્યા ને ત્યારે એ ભરતી બોર્ડના અધ્યક્ષ હતા અને એ પોતે વિડીયોમાં કહે છે કે ભરતી બોર્ડમાં કોઈને વિદ્યાર્થીને સમસ્યા હોય તો હું અહીંયા સમાધાન આપું છું. પણ મૂળ પ્રશ્ન મને એવું લાગે છે કે ભૂલ થઈ છે, એમને ખબર પડી ગઈ છે. હવે એ ભૂલ સ્વીકારવા માટેની હિંમત આ અધિકારીઓમાં નથી. છે વાત તો ક્યાંક ક્યાંક. એટલે હવે એ મુદ્દો પૈદો. અધ્યક્ષ તો મને હજી ન મળ્યા. અચ્છા, એમ કે દાસે એવું કીધું કે તમે ભરતી બોર્ડના અધ્યક્ષને મળો. મેં કીધું સાહેબ પ્રશ્ન જ છે, અધ્યક્ષ મળતા નથી. તમે અપોઇન્ટમેન્ટ લેવડાવી દો. એમને હાથ અધર કરી દીધા, એ બોલ્યા નહીં. એટલે પછી છેલ્લે મેં નક્કી કર્યું કે હવે આપણે ધારાસભ્યશ્રીને સંપર્ક કરીએ. એટલે મેં વિદ્યાર્થીને કીધું કે ભાઈ તમારા વિસ્તારના ધારાસભ્યને તમે રજૂઆત કરો. ઓકે, એમાં કોકે ગોપાલભાઈને કીધું, ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં ધારાસભ્ય. એમને કીધું હાલો ભાઈ અધ્યક્ષ કેમ ન મળે? મેં તો હાલો તમે કેમ નથી મળતા, તમે જાણી લો, અમે તો જાણી લીધું. એટલે એ આવ્યા. એટલે અમે 5 છોકરા અને હું ગોપાલભાઈ અમે ડીજી ઓફિસે ગયા. અગેન ડીજી ઓફિસે ગયા એટલે ત્યાંથી જે પેલો ફોન કર્યો હતો, ઓકે, એને ફોન કર્યો કે ગોપાલભાઈ આવ્યા છે. એટલે ગોપાલભાઈ કીધું હું ધારાસભ્ય છું, મારે પ્રોટોકોલ હોય ને કે મને આમ ઊભો રાખવાનો છે. ના ના કે બેસાડીએ ને. તો હાલો વ્યવસ્થા કરી, બેસાડે. એટલે એમને કીધું મારે નિર્જા ગોટરૂને મળવું છે. તો કે હાજર નથી. તો કે પૂછો ક્યાં છે? મારે મળવું છે. ધારાસભ્યની રૂઈ અધિકારી અમને મળવા બંધાયેલા છે. તો કે તમે અપોઇન્ટમેન્ટ લઈ નથી આવ્યા. એટલે એમને કીધું અમે મુખ્યમંત્રીને મળવા જઈએ ત્યારે અપોઇન્ટમેન્ટ નથી લેવાની. તો તમારા આ અધ્યક્ષ મુખ્યમંત્રીથી પણ ચડિયાતા છે એમ. હા, તો પછી ધારાગૃહ કરતા કારોબારી ઉપર બેઠા છે. એટલે એમને એવું કીધું કે ભાઈ મારે મળવું છે, તમે પૂછો એ ક્યાં છે. એટલે બધું રમણ ભમણ ચાલુ થયું. ઘણી વાર બેઠા, કોઈ કઈ જવાબ ન આપ્યો. એટલે કીધું કે કાંઈ વાંધો નહીં, હાલો અમે ડીજીને મળી લઈએ. અમે ડીજીપીને મળવા ગયા, વિકાસ સાહેબને, જે પહેલા ભરતી બોર્ડના અધ્યક્ષ હતા અને અત્યારે ગુજરાતના ડીજીપી છે. અને આ એમના અંડરમાં આવે છે. ઓલા ન મળ્યા એટલે અમે ડીજીપી પાસે ગયા કે ભાઈ આ મળતા કેમ નથી. એના માટે ડીજીપી 1.5 કલાક વેઇટ કરાવી. વિકાસની વાત એકવાર એમને પેપર લીક થયું ઓન ધ સ્પોટ એમની જે બહાદુરી. હું એ જ વાત ઉપર આવું. એટલે વિકાસ સાહેબ એમને 1.5 કલાક વેઇટ કરાવ્યું. પછી અમે અંદર ગયા. એટલે કીધું કે ભાઈ બોલો શું પ્રશ્ન હતો. એટલે અમે કીધું કે સાહેબ તમે જ્યારે ભરતી બોર્ડના અધ્યક્ષ હતા ને એનો હું સાક્ષી છું કે ક્લાસમાં બેઠેલા છોકરાઓ પેપર પાછું લઈને ઊભા થઈ ગયા હતા કે ભાઈ પરીક્ષામાં ખોટું થયું છે તો અન્યાય થવા દઈશ નહીં. અને એ જ ભરતી બોર્ડ મેં કીધું અત્યારે મળવાનું ના પાડે. મેં કીધું કયા અંશે વ્યાજબી છે. એટલે એમને કે તમારી શું પ્રોબ્લેમ છે. એટલે ગોપાલભાઈ આખું ડિટેલમાં સમજાયું કે સાહેબ આવી રીતના છે. એ બધું સમજ્યા પછી એમને કીધું કે નહીં અધ્યક્ષને તમે મળો. એટલે પ્રશ્ન પાછો એ આવ્યો કે અધ્યક્ષ મળતા નથી એટલે તો તમારી પાસે આવ્યા છે. એટલે કે કેવું ના ચાલે. એમને ફોન કર્યો તો એ અધ્યક્ષ હાજર નહોતા. એટલે એમને કીધું ભાઈ સમય આપો અમને. એટલે પછી એમને કીધું તમે નંબર આપી દો, તમને ફોન કરશે. ફોન આવ્યો કે ભાઈ 4:30 વાગે તમે આવો. 4:30 વાગે અમે ગોપાલભાઈ છોકરાઓ પાછા ગયા. એટલે નિર્જા ગોટરૂ અમને 30-40 મિનિટ સુધી સાંભળ્યા.
એમની સાથે આ બધી આપણી જે ચર્ચા હતી એ બધી બોર્ડમાં ચર્ચા મળ્યા કરી. ખરા હા, તમે મળ્યા ને. ભગવાન હાથે રહેતો મળ્યા ગયા. હા, મળ્યા ને. હવે આ મળવા માટે જે મેં આ બધું કર્યું એટલે લોકો એવું કહેશે કે ભાઈ તમે ઉગ્ર થઈ ગયા, તમે અધિકારીઓ વિશે મન પડે એમ બોલો છો, તમે સરકારની વિરુદ્ધ બોલો છો. પણ હું એમ કહું છું મને ઓપ્શન શું લેવા આલો છો? છોકરું આવે ને તમે મળી લો ને, મારે ક્યાં વચ્ચે પડવાની જરૂર છે? કોઈ નથી મળતું તો છોકરાને, મને એક રાજ્યના નાગરિક તરીકે મને એટલું તો થાય ને ક્યારેક તમે આવી નફરતથી ના પડતો નથી મળવું એટલે હું ના પાડું છું કે ભાઈ હું નહીં મળું. પણ સામે એવું નહીં કે જવાબ ન મળે, જવાબ તો સંતોષકારક તમને મળવો જોઈએ ને. સોલ્યુશન આવ્યું ખરું આ વાતને? એટલે આ અમે રજૂઆત કરી એટલે એમને કીધું કે હવે અમે એક ટીમ બેસાડશું એક્સપર્ટ લોકોની અગેન, અને એક્સપર્ટ લોકોની ટીમ જે જવાબ આપશે એના આધારે પણ આમાં કક્કામાં શેની એક્સપર્ટની એ મેં એમને બતાવ્યું. મેં કીધું જો આ પ્રશ્ન તમે કેન્સલ કર્યો એ કક્કાનો જ પ્રશ્ન છે, તો આવા મેં કીધું બીજા પ્રશ્નો છે થોડું સમજો. એમને કીધું ગોપાલભાઈએ કે આ 5 ને 5 10 પ્રશ્નોના જવાબ તમે ફકરો હોય કે ના હોય શું ફેર પડે? ફકરા ઉપરથી તમે જવાબ ગોતી ના બોલ્યો. એની પહેલા હું આઈપીએસ ને મળ્યો ત્યારે એમને કીધું હતું કે આ ફકરા ઉપરથી તમે જવાબ આપવો જોઈએ. તો આઈપીએસ લેવલના વ્યક્તિ એ ફકરા ઉપરથી જવાબ ન આપી શકતા હો તો બહારના છે નહીં, ભલે ને બહારના હોય તો આઈપીએસ તો જો જ તમે. ઈ એવું કહે છે કે યુપીએસસી માં આવું પૂછાય છે તો તમે તો યુપીએસસી પાસ કરીને જ આઈપીએસ બન્યા છો ને. અને માની લો કે કદાચ તમને ઈ ન આવડતું હોય, ઓકે, તો તમને છતાં એવી અપેક્ષા છે કે કોન્સ્ટેબલ વાળાને આવું આવડવું જોઈએ. જો તમારી એ અપેક્ષા યોગ્ય હોય તો અમારી અપેક્ષા યોગ્ય છે કે અમને એવા આઈપીએસ નથી જોતા જેને ગુજરાતી કક્કાનો પ્રશ્ન કાઢતા ન આવડતો હોય. એ સીધી વસ્તુ છે. બોર્ડમાંથી કાઢતા હોય જાતે જે કાઢતા હોય જવાબદાર કોણ કહેવાય? એ જ ચેરમેન. પડે. અને મારે આમાં રસ લેવાનું કારણ એટલું જ હતું કે કોઈ અધિકારી આવી રીતના ના પોતાની જવાબદારીથી શું કરવા ભાગે. આજે ઈશ્વરની તમારા ઉપર કેવડી મોટી કૃપા છે ત્યારે તમને આવડો મોટો હોદ્દો દીધો છે, તો પછી તમારી કંઈક તો જવાબદેહી બને. રિસ્પોન્સિબલ બ્યુરોક્રેસી નથી ને કે આની લો કે આમાં પોલીસ ભરતી બોર્ડમાં ઓકે તમારે આ છોકરાઓ સાથે વાત કરવામાં પૈસા નહીં મળતા હોય એટલે તમે ટાઈમ નહીં ફાળવતા હો. બાકી અમુક મેટ્રોમાં જે 5 મિનિટ બેહવાનું હોય ત્યાં તમે કલાક બેઠો છો એના અમારી પાસે વિડીયો પ્રૂફ છે. આવી રીતે હા, બેહો છો બધાને ખબર છે ભાઈ, છઠ્ઠીઓ બધાને ખબર પડતી હોય. અને મીડિયાના ઘણા મિત્રો એવું કહે છે કે કોના ક્યાં કામ ધંધા હાલે છે, બધી ખબર છે બધાને. આપણને એવું લાગતું હોય કે દુનિયામાં મને કોઈ જોતું નથી, કેમ કે તમારી નજર દુનિયા ઉપર ના હોય પણ દુનિયાની નજર તો તમારા ઉપર હોય જ છે. એટલે આપણે તો ખાલી સરકારને એ પ્રાર્થના કરીએ કે સરકારનો એવો ઈરાદો હોય કે ભાઈ આપણે 10 વર્ષમાં 2 લાખ લોકોને નોકરી દઈ દેવી છે, ઓકે, તો એ નોકરી દેવા માટે ભરતી બોર્ડને યોગ્ય માહોલ આપે અથવા તો એને અધિકારીઓને થોડા કંટ્રોલમાં રાખે. બાકી કેવું થયું કે હમણાં CCEની જે પરીક્ષા આવી, ઓકે, એમાં 247 લોકો એસટી કેટેગરીના ભણવાના હતા, એમાંથી માત્ર 90 ભર્યા, 157 જગ્યા ખાલી રહી. હવે તમે એ જગ્યા એટલા માટે ભરતા હતા કે જો એટલી જગ્યા ભરાઈ જાય તો લોકોને સુવિધા મળે. હવે એ જગ્યા તો તમારી અડધી નો ભરાણી, તમે વિચાર કરો 247 માંથી 90 જગ્યા ભરાણી, 157 બાકી રહી. અને તમે કહો છો કે હવે નવી ભરતીમાં, પણ નવી ભરતીનું તો ઠેકાણું તો હોતું નથી. 3 વર્ષે આવે ને 5 વર્ષે આવે. તો જે 157 આ વખતે લાગવાના હતા એમાંથી અમુક એવા હશે જેની ઉંમરે પતી ગઈ હશે, તો એને તો જિંદગીમાંથી હાથમાંથી નોકરી ગઈ ને. તો એવા નિર્ણયો શું કરવા આપણે લેવા પડે છે. પછી એ લોકો શું કહે કે 40% કટઓફ ન થાય એવા છોકરા લઈને શું કરવા? 40% કટઓફ ન થવાના 2 કારણ છે. એક તો વિદ્યાર્થીની આવડત ઘટે છે અને નથી થતું તો ઓકે, પણ તમે આવી અવળચંડાઈ કરીને થવા ન દો, ઓકે, તો કેમનો મેળ પડે? તમે એ જે પેપરના પ્રશ્નો જો ને તો તમને પોતાને એવું થાય કે આ પ્રશ્ન કદાચ જેની પેપર કાઢ્યું એને દો ને તો એને 40% ન આવે. એની જોઈને કદાચ પેપર કાઢ્યું ને એ પેપર એને દો ને કે તું સોલ્વ કરી તો એને 40% ન આવે. કેમ કે એ 3 કલાકમાં તમારે પાછું પૂરું કરવાનું. એવું તો નથી કે પેપર લઈને મજા આવે તેથી પૂરું કરી દો, ટાઈમે જોવાનો. તો વિદ્યાર્થીમાં 2 ભાગ પડી ગયા. અમુક વિદ્યાર્થીએ શું કર્યું કે 32 ને 48 એમ સેટ કર્યું. હવે અત્યારે એ એવું કહે છે કે જો આ પ્રશ્ન રદ થાય ને એના માર્ક્સ મળે તો અમારી સ્પર્ધા વધી જાય. એટલે ઈ છોકરા એવું કહે છે કે આવું ન થવું જોઈએ. જી છે એ બરાબર છે. આમાં બધાનું પછી ગણિત હલી જાય. સીધી વસ્તુ છે. હવે અત્યારે જો હું આ મુદ્દા ઉપર વાત કરું તો હું તો ન્યાય ઉપર વાત કરું છું કે ભાઈ 10 પ્રશ્નો સિલેબસ બહારના છે ને એ અનીતિ કહેવાય. અનીતિ ન હોવી જોઈએ. અને આ કદાચ કોર્ટમાં જશે તો ન્યાયાલય કહેશે. તો છોકરાઓ એવું કહે છે કે એવું ના કરો કે તમે આ છોકરાને માર્ક્સ અપાવવા માટે થઈને અમારી સાથે અન્યાય કરો છો. આ થાય કારણ કે પેલાને મળશે આને નહીં મળે. CCમાં આ જ વસ્તુ એમને હું એ વસ્તુ કહું છું કે અત્યાર સુધી આ છોકરા મારી પાસે ભણતા હતા તો મારા માટે તો બધા હરખા જ હતા. અત્યારે હું કોઈ છોકરું પાસ થાય કે ના પાસ થાય મને વ્યક્તિગત શું ફેર પડે? બરાબર. એટલે ઘણા છોકરાના મનમાં અમુક લોકો એવું ઠસાવે છે કે જો આ તમારી હક સામત ગઢવી છીનવે છે. હું આપના માધ્યમથી દરેક છોકરાને 2 હાથ જોડીને વિનંતી કરું છું, મારી જિંદગીમાં ક્યારે કોઈની પાસે કંઈ છીનવવાનું છે જ નહીં. મેં તો જે કર્યું છે એ નીતિ વિષયક અને ન્યાયિક બાબત કર્યું છે. તમે તમારા હૃદય ઉપર હાથ રાખીને, હું દરેક છોકરાને કહું છું કે હાથ રાખીને તમે એટલું કહો કે 10 પ્રશ્નો ખોટા હે કે નહીં.
તો છોકરા શું કે એ વાત તમારી સાચી, પણ કોઈ એમ જઈને એમ નહીં, એ વાત સાચી, ઓકે, તો પછી એ રદ કેમ ન થવા જોઈએ? હું જનરલી વાત કરું, જો હું એટલો સ્માર્ટ હોઉં કે એ 10 ક્વેશ્ચન છોડ દઉં, હું વિચારું કદાચ કેન્સલ થઈ જશે, હું જો ટીક કરીશ મારા માઇનસ થઈ જશે, મારા કદાચ પ્લસ મળી બીજા જશે. નંબરમાં કેવું છે કે મારા આટલા વર્ષના અનુભવના આધારે હમ. એ 10માંથી 10 છોકરા, કોઈ ગુજરાતનો સિંગલ છોકરો નો જે એવું બેટ મારીને કહે કે મારા 10 સાચા છે. 10માંથી મારા નોલેજ પ્રમાણે 3 થી 4 અઠે હાચા પડ્યા હોય તો ભલે, બાકી ન પડ્યા હોય. અને છતાંય હું છોકરાને એવું કહું છું કે જો આન્સર કી છે ને એની OMR ની બધાની ઝેરોક્ષ છોકરા પાસે છે, અને આ પ્રશ્નોનું પેપર તમે મારા નંબર ઉપર એ મોકલો કે જો આ મારા 10માંથી 8 સાચા છે, તો તમે વિરોધ કરો એ વ્યાજબી છે. એ 10 પ્રશ્ન માની લો કે રદ થશે ને તો બધાના 10 માર્ક્સ વધશે. તો જેના 32 નથી થતા એનાય વધશે, જેના 32 થાય છે એનાય વધશે. એવું નથી કે માની લો કે જે છોકરાને અત્યારે 40% થઈ ગયું છે એના માર્ક્સ ઘટી જશે ને ઓલાના વધી જશે. આમાં બધાનો સમપ્રમાણનો નિયમ છે, વધશે તો બધાને વધશે ને ઘટશે તો બધાને ઘટશે. ઘટવાનો પ્રશ્ન નથી, વધશે તો બધાના વધશે. હા, એ જ થાય ને, બીજું તો શું થાય? એ પ્રશ્ન રદ થાય કેમ કે સિલેબસ બહારના છે. જેમ 2 કેન્સલ કર્યા એમ બીજા 10 કેન્સલ કરવા પડે, અથવા તો ભરતી બોર્ડને જે ગમે નિર્ણય લે, પણ મૂળ મેરિટમાં બહુ પોઈન્ટનો ડિફરન્સ. મારો પ્રશ્ન જ ખાલી એટલો છે કે ભરતી બોર્ડની ભૂલ થઈ છે, એ હું નથી કહેતો, એ વિદ્યાર્થી કહે છે કે આ પ્રશ્નોમાં ભૂલ છે. ભરતી બોર્ડ એના ઉપર જે નિર્ણય લે એ છોકરાને માન્ય હોવું જોઈએ. સામત ઘડવી ઇમ્પોર્ટન્ટ નથી. આ તો છોકરાને ભરતી બોર્ડ વચ્ચે વાત નહોતી થતી, સંવાદ નહોતો થતો, અધ્યક્ષ મળતા નહોતા, તો મેં વિદ્યાર્થીઓની રજૂઆત સાંભળીને એ સંવાદ કરાવડાયો, અને જે વિદ્યાર્થીની વાત હતી એ રજૂ કરાવડાવી. હવે શું નિર્ણય લેવો એ તો ભરતી બોર્ડે નક્કી કરવાનું. કોઈ પ્રેસ કોન્ફરન્સ નહીં થઈ આના બાદ બી? કશું નહીં, કોઈ જવાબ જ નથી આપતું. અને આના માટે તમે વિચાર કરો, એક ધારાસભ્ય આખો દિવસ રખડ્યા, આખો દિવસ પોતાનો સમય આપ્યો, ત્યારે તો ખાલી વાત થઈ. તમે સોલ્યુશન શું આપ્યું એમને સાંભળીને? બસ એમને આ કીધું કે એક્સપર્ટની ટીમ બનશે, નિર્ણય આવશે. આમ દેખવા જોઈએ તો ક્લાસ 3 છે, હા, ભરતી બોર્ડ છે. ધારો કે તમે કહો કે પોલીસ ભરતી બોર્ડ ડાયનેમિક ચેન્જ બહુ લાવી રહ્યા છે. પોલીસ ભરતીની કોઈ બી તમને કહું કે ક્લાસ 3 ની જે બી ભરતીઓ થઈ રહી છે હાલ બહુ ચેન્જ છે. 2 તબક્કામાં એક્ઝામ લાવી, 40% જે તમે બોલ્યા એ મેન્સ લાવું. એક સ્ટુડન્ટના અપ્રોચથી કહું કે એક વ્યક્તિ ડાંગમાં બેઠો, દાહોદમાં બેઠો છે, કે કોઈ બીકેમાં બેઠો છે, કે કઈ બી જગ્યાએ બેઠો છે, એ કઈ રીતે વિચારશે? ધારો કે એક જનરલ એક્ઝામ્પલ આપું ને, રેવન્યુ તલાટીનું એક્ઝામ્પલ આપું. એક મારો ફ્રેન્ડ છે, નિર્મિત નામ છે, અને એટલી ખબર પડી ને કે રેવન્યુ તલાટીમાં મેન્સ છે, એ ભાઈ ફોર્મ જ ના ભર્યું. સાચી વાત છે. અને એનું ગ્રેડ બે મને જ્યાં સુધી ખબર છે ને 1800 ની આજુબાજુ છે. બરાબર છે. તો આ ક્યાં સુધી યોગ્ય છે? બિલકુલ નથી. બહુ મોટું પીક તમે બિલકુલ નથી યોગ્ય, તો બી આ કન્ટિન્યુ રહેવાનું. આપણે કર્યું ને, એમને જાહેરાત બહાર પાડી, એમને ફોર્મ ભરાવ્યા, હવે પરીક્ષા લેશે. એવું કે છે કે તમને રસ હોય ફોર્મ ભરો, ને રવા દો, ધંધો કરો, બીજું જે કરવું હોય, પકોડાની લારી કરો. તો એની સામે કોન્સ્ટેબલ નો ગ્રેડ બે 1700 છે. કાલ ઉઠીને એવું કહે છે અમે કોન્સ્ટેબલમાં બી મેન્સ લાવીએ. તમે જે મહેસૂલ તલાટીની વાત કરી ને, એ મહેસૂલ તલાટી ને ડીવાયએસઓ બેયની એક્ઝામ સમકક્ષ કરી નાખી. કોઈ ફેર નહીં. સિલેબસ સેમ ટુ સેમ. એજીએસ, બધું સેમ ટુ સેમ. એકમાં તમને 40,000 50,000 પગાર મળે, એકમાં તમને 26,000 મળે. પ્રશ્ન જ એ છે કે ભરતી બોર્ડમાં બેઠેલા માણસો કાં તો સંવેદનાહીન થઈ ગયા છે. બાકી એટલીસ્ટ મારું એવું માનવું છે, માની લો કે મારા હાથમાં આ સિસ્ટમ હોય તો હું શું કરું કે 5, 15, 25 વિદ્યાર્થીઓને બોલાવીને એની સાથે સંવાદ કરું. હવે તમે 2 વર્ષ 5 વર્ષથી તૈયારી કરો છો, તૈયારીમાં તમને ક્યાં ક્યાં તકલીફો પડે છે? ઓકે, ભરતી બોર્ડે કયા કયા સુધારા કરવા જેવું તમને લાગે છે? કેમ કે મૂળ બોર્ડ તો વિદ્યાર્થીઓ માટે જ છે ને, તો એને જે તકલીફો લાગતી હોય એનું શું સમાધાન હોય? હવે તમે ધારો કે કોન્સ્ટેબલમાં ગુજરાતી મૂક્યું, એમને એવું કીધું કે આપણે કાયદો કાઢી નાખ્યો. અલા ભાઈ, તમે અમને કઈ બુદ્ધિ વગરના સમજો છો? તમે કાયદો કાઢી નાખ્યો કે તમે ઉપકાર નથી કર્યો, તમે હોશિયારી મારવા ગયા હતા. કાયદો બદલ્યો હતો. આઈપીસી, સીઆરપીસી, એવિડન્સ એ ત્રણેય કાયદામાં ઓકે રિફોર્મ ચાલતા હતા જ્યારે આ પરીક્ષા લેવાની. એટલે જૂનો કાયદો હતો એને ફરજિયાત કાઢવો પડે એવો હતો, એ પૂછાય એવું હતું નહીં, એટલે એની જગ્યાએ ગુજરાતી મૂક્યું. અત્યારે ડાપણ શું કરે? આપણે એટલે તો કાયદો કાઢી નાખ્યો. તો તમને અત્યારે એવું ડાપણ આવ્યું, અત્યાર સુધી પૂછતા તો તે ક્યાં ગયા હતા? અને હવે આગળ તમને નહીં પૂછો એમ, આગળની પરીક્ષામાં પાછો કાયદો આવવાનો છે. એટલે એવી ખોટી હોશિયારી નહીં મારવાની ભાઈ, બધાને બધી ખબર જ પડતી હોય છે. તમે કેમ કાયદો ન પૂછ્યો અમને ખબર છે, નકર તમને કોને ના પાડી હતી? અને માની લો કે તમે કાયદા ના પડો તો પીએસઆઈ તમે કાયદાના પ્રશ્ન હું લેવા પૂછ્યા હતા? પીએસઆઈ માં તમે પૂછ્યા હતા નવા કાયદા કે સામાન્ય જ્ઞાન છે. એટલે એ હોશિયારી મારવાની વાત કરે છે. ભૂલ થઈ છે તો સ્વીકારી લેવાય, ભાઈ મારી ભૂલ થઈ ગઈ છે, આટલું સુધારીએ છીએ, ઓકે તમારા હિતમાં, બસ આટલી સિમ્પલ વસ્તુ છે.
પણ બ્યુરોક્રેસી ક્યારે બી માનતી નહીં કે અમારી ભૂલ થઈ છે. પણ નહીં ઇતિહાસમાં માને. જો નહીં માને ને તો હેરાન થશે. આ તો મારો એક સંવાદ કરવાનો એક ઈરાદો હતો એટલે મેં તો સંવાદ કર્યો. હવે હું તો માની લો કે ભરતી બોર્ડ નહીં કરે કાલ સવારે 5000 છોકરા આવીને ગાંધીનગર બેસી જશે તો ક્યાં જશે? ઘર્ષણ થશે, સંઘર્ષ થશે, છેલ્લે સુધરશે. તો એવું ન કરવું હોય તો પ્રેમથી બતાવી દો. મારો કામ આટલું હતું, મેં મારી રીતે કામ કર્યું. હવે વિદ્યાર્થીઓને મેં મારી રીતે કહી દીધું કે ભાઈ જો તમારું વાત હતું ભરતી બોર્ડ સુધી મળવાની અધ્યક્ષને મળીને એની વાત પહોંચાડી દીધી. એ તમે વિદ્યાર્થીઓની હાજરીમાં જ આ સંવાદ થઈ ગયો. ઓકે, હવે એ નિર્ણય લે છે, તમને યોગ્ય હોય તો ભલે, ના હોય તો તમે આ રાજ્યના નાગરિક છો, તમને ગાંધીજીને ભણ્યા છો, તમે સરદાર પટેલને ભણ્યા છો, તમે ભગતસિંહને ભણ્યા છો, ઓકે, અને તમે સુભાષબાબુને ભણ્યા છો. મારું કામ ગાંધીજી વાળું હતું, એ મેં કર્યું. હવે બાકીનું કામ તમે તમારી રીતે. સેમ પ્રોબ્લેમ છે ને, સેમ. આજે 24 ઓગસ્ટ છે, SSC ગ્રુપ. ક્વેશ્ચન એ આ જે ક્વેશ્ચનમાં જે ભૂલ છે આ જ છે, પેટર્ન બી આ જ છે, બોર્ડ જવાબ નથી હાલતું. ભારતના પ્રખ્યાત કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ હાલ રામલીલા મેદાન દિલ્હી ખાતે આંદોલન કરી રહ્યા છે. શું એ સેમ વસ્તુ ગાંધીનગરના ઇન્સ્ટિટ્યૂટ વાળા બધા ભેગા થઈને થવાના ચાન્સ છે આ વસ્તુને લઈને? મારો આંદોલનનો જીવ નથી અથવા હું આંદોલન પ્રેરિત માણસ નથી. છોકરાઓ જોડે જો ના થયો એ હું એ જ કહું છું. પણ માની લો કે મારા સમાજની તાકાતથી સમાધાન ના થાય અને છોકરાઓ આંદોલનનો નિર્ણય લે તો છોકરાના નિર્ણય સાથે સામત ગઢવી ખડે પગે ઊભો રહેશે. અને બીજા અન્ય ઇન્સ્ટિટ્યૂટ વાળા એનો પોતાનો વ્યક્તિગત નિયમ છે, નિર્ણય છે. તમને એક ઇન્સ્ટિટ્યૂટની જો વાત કરું, એક જનરલ વાત કરું, રેવન્યુ તલાટીનો સિલેબસ બહાર આવ્યો નહોતો, પણ સિલેબસ બહાર આવતા પહેલા 1500 રૂપિયામાં એમનો સિલેબસ કોર્સ વેચાતા હતા. સિલેબસ આવ્યા વગર તમે વેચો છો, એ ક્યાં સુધી યોગ્ય છે? તો આ ગુજરાતના જે લાખો છોકરાઓ તૈયારી કરે છે એ બધા છોકરાને ખબર નહીં પડતી હોય કે અત્યારે તો કોઈ નવી ભરતી છે નહીં. બીજું કે અત્યારે હું આ તમારી સાથે સંવાદ કરું છું કે છેલ્લા 1 મહિનાથી એક બાવાન ગાંડાની જેમ રખડું છું, કે એમાં મારે તો કોઈની પાસેથી કઈ કાઢી લેવું નથી. ઓકે, તો એ છોકરાને ખબર તો પડતી હશે ને કે આ માણસ કોના હાટું કરતો હોય છે, આમાં મારે વ્યક્તિગત શું સ્વાર્થ છે. હું છોકરાઓને એ જ અપીલ કરું છું કે આપણે પોતાના નિજી સ્વાર્થ માટે થોડું ઘણું પ્લસ માઇનસ કરવું પડે તો કરો, પણ સિસ્ટમમાં જે થોડું ઘણું પ્લસ માઇનસ થાય છે ને એ સહન ન કરો. જો સિસ્ટમ સુધરશે નહીં ને તો આનો ભોગ આપણે ક્રમિક બનતા જ રહીશું. એટલે મારો હેતુ સિસ્ટમ કરેક્ટ કરવાનો છે. તમે આ એક પરીક્ષા પૂરતું નથી એમ કે ભાઈ દરેક પરીક્ષામાં આવું કેમ થાય છે. બીજી એક્ઝામનું એક એક્ઝામ્પલ આલું. હાલમાં નર્સિંગની એક્ઝામ આઈ થિંક ગૌણ પેલા પસંદગી લીધેલી, એમાં 2 પેપર હતા. 100 માર્કનું એમનું ટેકનિકલ હતું અને 100 માર્કનું ગુજરાતી હતું. ચલો માન લીધું, અને એક એમનું મેરિટ એવું હતું કે બંનેનું ભેગું કરીને આ લોકો એક મેરિટ બનાવશે. હવે એ નર્સિંગના પેપરના અંદર આન્સર કીના અંદર દેખેલું કે ABCD લાઇન ટુ લાઇન 1 થી લઈને 100 સુધી હતું. મને ખ્યાલ છે. આ વાત તો કરીએ, પર હું વાત કરું છું કે ચલો હું ત્યાં એક્ઝામ આપવા બેઠો છું અને હું એટલો હોશિયાર છું કે મને 15ના આન્સર ખબર છે, ABCD આવે છે. ત્યાં મારી મેન્ટાલિટી ચેક ના થાય, યાર ભલે મને આવડે છે, ભલે થયું છે, તે થવાનું. આ જે વ્યક્તિએ ત્યાં બેસીને મહેનત કરી છે એની વાત કરું. હવે કદાચ મને નહીં લાગતું કે હ્યુમન એરર હોઈ શકે, ના હોય કે ભરતી એ જે બોર્ડ હશે જેને પેપર સેટ કર્યું અને એવી બુદ્ધિ નહીં હોય કે યાર આવું તો ના જ હોય. આનામાં શું કહેશો? અને ઇવન એ નોકરી થઈ ગઈ, લોકોને કોલ લેટર આવી ગયા, હાલ એ કદાચ નોકરી બી કરતા હશે. હું તો માનું કે ભલે કોઈકને કંઈક લાભ થયો હોય કે ના હોય, બીજા છોકરાઓ જોડે અન્યાય તો થયા જ હશે. તો આનામાં તમે શું કરો? ઇવન કોર્ટ બી હવે શું કરશે? આમાં કેવું ખબર કે પેલા છે ને કોઈ પણ પરીક્ષાનું પેપર ફૂટતું, આ 2017 લગભગ 20-22 પેપરો ફૂટ્યા. પછી આમ આદમી પાર્ટીના બધા કાર્યકર્તાઓ ભેગા થઈને ગુજરાતના યુવાનોના હક માટે થઈને કમલમ ઉપર અટેક કર્યો, રજૂઆત કરવા ગયા. પછી એટલે એ શબ્દ આપણે કારણ કે પછી એટલે ટૂંકમાં એ ભાજપનું એવું કેવું છે કે ભાઈ એમને FIR માં એવું લખાવેલું છે કે હું કમલમ ઉપર હુમલો કર્યો. ખરેખર તો કમલમ ઉપર રજૂઆત કરવા ગયા હતા. મુખ્યમંત્રી તો કામના છે, CR પાટીલ. કમલમમાં કરવાનું શું જરૂર? કમલમ આપણી ક્યાં કોન્સ્ટિટ્યુશનલ પોઝિશન? મુખ્યમંત્રીને તો સમજાવી દીધા હતા, ત્યાંથી તો કઈ નિવેડો નતો આવતો, એટલે છેલ્લે ત્યાં કમલમમાં ગયા કે ભાઈ અહીંથી મુદ્દો સોલ્વ થતો હોય તો અહીંથી કરાવીએ. એ એડમિનિસ્ટ્રેશન થોડું આપણું. જો ભાઈ વાતો તો આપણે બધી કરીએ છીએ, પણ વાસ્તવિકતા તો આપણને ખબર છે કે ગુજરાતના મુખ્યમંત્રીના ચહેરા પણ કોણ બેઠા છે અને કોણ કામ કરે છે. બહુ મોટું સ્ટેટમેન્ટ હા છે જ તે. ઓકે, એટલે ન્યા વાત કરી. પરિણામ જે પણ આવ્યું હોય, તમે જો એક ઘટના પછી આજ દિવસ સુધી ગુજરાતમાં પેપર ફૂટવાની ઘટના તમારી સમક્ષ નહીં આવી, પણ એની સામે સીસીમાં દેખો કેટલો અન્યાય. હું એ જ વાત ઉપર આવું છું. એટલે એમને ખબર પડી કે પેપર ફૂટશે તો મારા બેટા આ ખમલમ ઉપર આવીને માંગણી કરશે, એટલે એમને સ્વરૂપ કદાચ બદલ્યું હોય કે આપણે કામ કરીએ કે જે આપણા મળતા કરતા છે ને ABCD આની પહેલા થયેલું છે કે ભાઈ B કરી દેવો અમુક લોકોના નામ ઉપરથી, એવું થયેલું છે. ઓકે, તો આમાં ABCD ગોઠવ્યું હોય, બધાને તો કદાચ ખબર ના હોય, પણ જે લોકોને કીધું હોય. મને પોલીસની ભરતીમાં બીક જ લાગે છે કે આ 10 પ્રશ્નોમાં જે છોકરાઓ ના કહે છે કે આ સુધરવા ન જોઈએ, તો જે તૈયારી કરતો હોય ને એ છોકરાને તો એટલો વિશ્વાસ છે કે 10 માંથી 2 હાસા ન જ પડે, તો છતાં એ પ્રશ્ન કેન્સલ ન થવા જોઈએ એવી છોકરું જીદ કેમ કરે છે? કદાચ એવું બન્યું હોય, આ હું શંકા કરું છું.
આ તો કાચમાંથી તમે દેખી રહ્યા છો કે શું દુર્દર્શન દેખાઈ રહ્યું પણ છે સીધી કે વસ્તુ નહીં છે. એમ. નકર આજે છોકરું, હું એમ કહું છું કે 10 પ્રશ્ન રદ ન થવા જોઈએ. ઓકે, એમાં તો બધાને રાજીપો જ હોવો જોઈએ કે ભાઈ 10 પ્રશ્ન રદ થઈ જાય, એના માર્ક્સ મળી જાય. પણ અમુક છોકરા એવું કહે છે કે ના 10 રદ ન થવા જોઈએ. તો હોશિયારી, મતલબ કે હું પોતે જેન્યુઅનલી એવું માનું કે 10 પ્રશ્નમાંથી મારે 5 સાચા ન પડે. હમ. આ હું મારું પોતાનું કહું તો હું વિદ્યાર્થી એવું તો અપેક્ષા ના રાખું કે વિદ્યાર્થીને 8 સાચા પડ્યા હોય. હમ. છતાંય વિદ્યાર્થી એવું કેમ કે, અને કોઈ એને સપોર્ટ કરે કે આ રદ ન થવા જોઈએ, એટલે એ થોડુંક શંકાન પાત્ર બને છે. એક વાત એ છે. બીજું કે સરકાર જો ભરતી ક્લિયર સીધી રીતિમાં કરવા માંગતા હોય તો અધિકારી આ ભરતીને આડોવડાઈ કરીને ધાર આંદોલન થાય એવા પ્રયત્ન કરે છે. સરકાર તો થોડી ચાહે એમને- કે આંદોલન એટલે થવા હું જોઈએ એમ કહું છું કે સરકારની ઈચ્છા છે તો અધિકારીઓ એવું ઈચ્છે છે કે આંદોલન થાય, અને કદાચ સત્તા પરિવર્તન કરવા માંગતા હોય, અને એ લોકો કેમ કે એક જગ્યા નથી, દરેક જગ્યાએ આવું જો અધિકારીથી લોકો કંટાળ્યા. હમણાં ભાસ્કરના એક રિપોર્ટ પ્રમાણે આપણે જોઈએ તો એવું કહે છે કે 5 માંથી એક ધારાસભ્ય એવું કહે છે કે ભાઈ અધિકારીઓ અમારું ગાંઠતા નથી, માનતા નથી. તો અધિકારી એવું ઈચ્છે છે કે ગુજરાતમાં મોટું આંદોલન થાય ને એ આંદોલનના લીધે સત્તા પરિવર્તન થાય, તો પછી સરકારે તમે જાગવું જોઈએ. બ્યુરોક્રેસીને કહી રહ્યા સીધી છો, વાત કારણ કરું કે છું. બ્યુરોક્રેસી ક્યાંક ને ક્યાંક જવાબદાર છે વહીવટ લેવા સીધી માટે. વાત એમનો જવાબદારી કે ભાઈ એમને સોંપ્યું છે કે તમારે ભરતી કરવાની છે. ભલે એમાં ભૂલ હોય તો એક અપ્રોચ હોવો જોઈએ કે સ્ટુડન્ટને ધ્યાનમાં રાખીને એ વસ્તુનું સોલ્યુશન લાવવું જોઈએ. હમ. તમે કહો છો કે નિર્જા કુતરું તમને મળ્યા નથી, તમને ધ્યાન મળ્યા હા, પણ સોલ્યુશન આવ્યું નથી. નથી. હવે એમાં તો સરકાર બી હવે શું ને માની લો કે જો એ નિર્જા ગોટુ દ્વારા કોઈ સોલ્યુશન આપવામાં ન આવે અને માની લો કે આંદોલન થાય, એ સરકાર વિરુદ્ધ નહીં, થશે. આંદોલન તો માની લો સરકાર વિરુદ્ધ થશે. આંદોલનમાં તમને ખબર છે કે એક આંદોલને ગુજરાત નવું બનાવ્યું, એક ગુજરાતે પાટીદાર અનામત આંદોલન દીધું, હા, એક ગુજરાતે કોંગ્રેસને સત્તામાંથી વિમુખ કરાવડાવ્યું. તો એવું બને કે નવું આંદોલન ગુજરાતમાં ભાજપને સત્તા વિમુખ કરાવડાવે. ગુજરાત તો ગઢ કહેવાય એમનું, હા, કેમનું એ તો કોંગ્રેસે જયારે 149 સીટ ઉપર હતું, 1985 જયારે ચૂંટણી થઈ ને હા. ત્યારે કોંગ્રેસને 149 હતી, જનતા પક્ષને 14 હતી, અને આ ભાજપ જે એવું કહે છે ને કે ત્રીજો પક્ષ નથી ચાલતો, એ ભાજપ 11 સાથે ત્રીજા પક્ષે હતું 1985 અને 1990 ઓકે એ ભાજપ 67 આવ્યું, જનતા પક્ષ 70 ઉપર ગયું, અને 149 વાળું કોંગ્રેસ 33 આવ્યું ને પડ્યું. એ તેદીથી આજ સુધી હજી ઊભું થયું નથી. એટલે એવું કદાચ કોઈને અહમ હોય, મનમાં ટણી હોય કે ત્રીજો પક્ષ ચાલતો નથી, તો ભાજપ ત્રીજા પક્ષમાંથી સત્તા પક્ષ બન્યો છે. અને એવું પાવર હોય કે અમારી પાસે આવડી મોટી સીટો છે એટલે અમે જઈએ નહીં તો 149 માંથી કોંગ્રેસ 33 ગયું છે, ભાજપ જઈ શકે છે. એ આ જ તો કહું. જનતાના હાથમાં છે. જો વાત કરું ને, હું બી એક્સ એસ્પિરન્ટ હા, હા. હું માનું જીપીએસસી નો જો સુવર્ણ કાળ હતો ને શ્રી આપણા દાસા સાહેબ તરીકે કહે કે ના, એવું કોઈ સુવર્ણ કાર્ડ ના પણ કહી એમનો શકાય. એક હતો કે કહી શકો કે એમને જે એક ટાઈમ ટેબલ ભરોસો, એમને એક હતું, ભરોસો બેસાડો હા, છોકરા ઉપર છોકરા ઉપર કે ભરોસો. આયોજનબદ્ધ પરીક્ષા લઈ શકાય. હા, કે ભાઈ ટાઈમ ટેબલ ડિક્લેર કરું, એક ક્યાંક ને ક્યાંક યુપીએસસી જી પેટર્ન કે ભાઈ આ ડેટે અમે એક્ઝામ લેશું, તે ડેટે ક્યાંક ને ક્યાંક થઈ અંક કોટ કે બી ક્યાંક ઓછા થાય. એવું નહીં કે એનું કારણ હતું કે માની લો કે કોઈ છોકરું કદાચ ટ્વિટર ઉપર નાનકડી ટ્વીટ કરે ને હા, તો એને સેપરેટ ફોન કરીને કરતા હતા કે ભાઈ શું ભૂલ થઈ ગઈ છે કહો તો. પછી હું એ કહું છું આ સંવાદ થવો હું એ જ કહું. જોઈએ. પણ એ જ વખતે બીજેપીની સરકાર હતી. હવે હાલ ભલે હવે એ વ્યક્તિ હાલ એમનો જેમને ફળ ગયો UPSC યુપીએસસીમાં છે, હમ. ક્યાંક ને ક્યાંક હવે દેખો હસમુખ પટેલ જેમનું કંઈક સારું કામ થયું હશે, પોલીસ બોર્ડથી જીપીએસસી ના ચેરમેન બન્યા હશે. હવે નિર્જા ગોત્રુ જે મેડમ છે એમનું બી પર્સપેક્ટિવ હશે આ લઈને, પણ સોલ્યુશન કેમ નથી? હવે આમાં કરી શું શકાય? જો કરવાનું મારી દ્રષ્ટિએ નૈતિકતા તો એવું કહે છે કે કદાચ નિર્જા ગોઠરૂને ભરતી બોર્ડમાં રસ ના હોય અને હસમુખ પટેલ સાહેબ જીપીએસસીમાં જતા રહ્યા એટલે જબરજસ્તી એમને ભાર આપ્યો હોય અને એમનાથી એ સહન ન થતું હોય તો એમને સ્વૈચ્છિક ના પાડી દેવાય કે ભાઈ મારે આ કામમાં રસ નથી. પાછી ભરતી બોર્ડ નહીં, હું ચાલુ ભરતીમાં અધ્યક્ષ એક સીધી વસ્તુ છે, એ ભરતી બોર્ડના અધ્યક્ષ ભરતી બોર્ડે તો બેસતા નથી. એ બેસે છે કઈ જગ્યાએ? ડીજી ઓફિસે. એમની ઓફિશિયલ હા, હું ઓફિશિયલી કહું છું ને, એકે વખત ભરતી બોર્ડના અધ્યક્ષ ભરતી બોર્ડની ઓફિસે મળતા નથી. એ ક્યાં મળે છે? તો કે ડીજી ઓફિસે. અમે ગોપાલભાઈ મળવા ક્યાં ગયા? ડીજી ઓફિસે. કે એમને તો 4:30 આવવાનું હતું તો એમને નો કે ભરતી બોર્ડે આવી જાઓ, અમને ત્યાં જ બોલાવ્યા હતા ડીજી ઓફિસે. એનો મતલબ કે એમની પાસે બીજું ટાઈમ છે, તો સમય છે, તો આમાં વધારે સમય નહીં હોય તો એમને સ્વૈચ્છિક આપી દેવું પડે કે ભાઈ મારાથી આ કામ નહીં થાય. બીજું કે એવું નથી કે એક જ છે, આખું ભરતી બોર્ડ છે, તો તમારી પાસે સમય ના હોય તો કોઈ એવા સારા વ્યક્તિને ત્યાં મૂકો કે ભાઈ મારા વતી તમે વિદ્યાર્થી સાથે સંવાદ કરો અને ગુજરાતના બધા વિદ્યાર્થીઓને સેટિસ્ફેક્શન થાય ને એવું કંઈક પગલું આમાં લ્યો. ભૂલ થાય, ભૂલનું સમાધાન થાય. બાકી તમે આ કોર્ટમાં જાઓ અને ભરતીને ટલાવો, એનાથી તો વિદ્યાર્થીની જિંદગી બરબાદ થાય. ક્યાં સુધી કોર્ટમાં જશે? 2022-23 ની ભરતીમાં પણ હવે આમાં વાંક કોનો છે? વિદ્યાર્થીનો તો વાંક નથી. ક્યાંક ને ક્યાંક બ્યુરોક્રેસી પર જ ક્વેશ્ચન. હા, બ્યુરોક્રેસી પર ક્વેશ્ચન છે. બ્યુરોક્રેસી કોણ મેનેજ કરે? નેતાઓ. ઓકે, નેતાઓ માની લો કે તમે એક એક્ઝામ્પલ આપ્યું કે તમને આ રીતે સામે સીએમ બેઠા હોય અને એમના જે તમે એમ કે શું બોલ્યા હતા? એમ કે દાસ જો આવી રીતે જો વાત કરતા હોય જે છે એ છે.
તો હું એવું કહું છું કે એવા નમાલા નેતા તૈયાર ન કરો કે જે તમારી વાત યોગ્ય રગે મૂકી ન શકે. સારા નેતા મોકલો, ગોપાલ ઇટાલિયા જેવા, કે જે સામે જઈને બેસી જાય કે ભાઈ આનો જવાબ પણ કેમ ન આવે? વિધાનસભામાં એમને અવાજ ઉઠાવવો જોઈએ જે હા, ભરતી પણ આ છે. અચ્છા, કઠણની વાત તો જો, ગુજરાતના બધા પ્રશ્નોનું સમાધાન વિધાનસભામાં થાય. વિધાનસભાનું સત્ર વર્ષમાં કેટલા દિવસ મળે છે? મને એનો આઈડિયા નથી. અને ધારો કે હમણાં ચોમાસું સત્ર આવશે 3 દિવસ, તો આખા ગુજરાત આવડું મોટું, કે 2 લાખ આશરે ચોરસ કિલોમીટર જેની 7 કરોડની વસ્તી છે, એની પ્રજાની ચર્ચા કરવા તમારી પાસે વર્ષમાં 20 દિવસ નહીં? તમે એક બજેટ સત્ર નાખી દો, એક ચોમાસું નાખી દો, એક વિપક્ષ જરૂર નહીં પડે એમને તો. એવું હશે ને, એવું વિપક્ષ ના હોય તો સરકારની ફરજમાં ન પડે કે ભાઈ આપણું કામ શું છે, ધારાસભ્યનું કામ શું છે, તો કે મારા પ્રશ્નો છે એને વિધાનસભામાં રજૂ કરવા. એના માટે વિધાનસભા તો બોલાવો. એમને શું કીધું કે દર મંગળવારે ધારાસભ્ય છે એ મુખ્યમંત્રીને મળશે. એટલે તમે એક દિવસ તો ફાળવો જ છો, તો એના કરતાં બધા ધારાસભ્યને ભેગા કરો. બીજું કે મારા વિસ્તારનો ધારાસભ્ય મારી વાત ત્યાં રજૂ કરે છે કે નહીં, એનું મારી શું સાબિતી? આજે ભારતના મોટા ભાગના દેશની સાંસદ છે એ જે બી ચાલે છે એ લાઈવ ચાલે છે. હા, તો રાજ્યની વિધાનસભા લાઈવ કેમ ન થાય? મને ખબર તો પડે ને કે મારો ધારાસભ્ય મારા વિસ્તારનો કઈ કઈ રજૂઆતો કરે છે. શું બોલી રહ્યા છે? આપણે, હું આ સીધી વસ્તુ કહું છું, ક્યાં લાઈવ થાય છે? ઉપરથી કોઈ ધારાસભ્ય માની લો કે રજૂઆત કરી હોય અને એના કોઈ માણસે ત્યાં વિધાનસભામાં જે ટીવી હોય એમાંથી લાઈવ કર્યું હોય અને એ પોતાના પ્લેટફોર્મ ઉપર નાખે, ઓકે, તો એની પાસે ડિલીટ કરાવે છે, ન કરે તો એ ચેનલ ઉડાડી દેશે કે અંદરની વાત બહાર નહીં જ લઈ જવાની. મીડિયા કંટ્રોલ કરે આવી રીતે. હા, સીધું કહું છું, એક સિંગલ ધારાસભ્ય પોતે ઈચ્છે કે મારો આ પ્રશ્ન મારે ટેલિકાસ્ટ કરવો છે, ઓકે, નહીં થવા દે. ચેનલ ઉડાઈ શકે. હા, ઉડાડી દે છે. ઉડાડી શકે નહીં, કહેતા નથી, ઉડાડી દે છે. ખરું તો બી. હા, એ ધારાસભ્ય ભાજપનો હશે, ઓકે, તો છૂટ, તો એને મસ્ત HD ફાઇલ આપશે. એક કહાની કહું તમને જલ્દી. મારો એક મિત્ર છે, હાલ બિન સચિવાલયમાં ક્લાર્ક છે. 2019 ભરતીના અંદર આંદોલનનો સાથ હતો અને 2023માં એમને કોલ લેટર મળી ગયો, પાસ થઈ ગયો, મહેનત કરેલી, આંદોલનમાં બી હતા, નોકરી પહેલાં આંદોલન કર્યો. હવે હાલ અમારી જોડે બેઠા હોય ને તો વાત કરતા કે યાર પગાર ફિક્સ છે. આનો બી આંદોલન ક્યાંક ને ક્યાંક તો શું, એક યુવાન નોકરી બાદ અને નોકરી પછી આંદોલનમાં જ રહેશે? આવા કિંમતી સમય ક્યાં સુધી રહેશે? તમને ફિક્સેશન વિશે ખબર છે? એકચ્યુઅલ મુદ્દો શું ચાલે છે? ફિક્સ પગાર છે કે વર્ગ 3 માટે એ સ્પેસિફિકલી. તો બરાબર છે, પણ એ કેમ ફૂલ નથી થતું એ ખબર છે? ક્યાંક ને ક્યાંક પૈસાનો ઇસ્યુ. કશું વાર્તા લે. ગુજરાતનું બજેટ કેવડું છે ખબર છે? કંઈક લાખો કરોડની. 4 લાખ કરોડનું. કેટલું? 4 લાખ. 4 લાખ કરોડનું. કર્મચારી તમારી પાસે કેટલા છે? 10-20 હજારની ઉપર કે લાખ. હા, માની લો કે ટોટલ બધા કર્મચારી ભેગા કરો તો 4 લાખની આસપાસ થાય. વધી ગણી તો 8 લાખ. બધા પોલીસથી બધું ગુજરાતનું બધું આવી ગયું. પૈસાનો પ્રશ્ન નથી, દાનતનો પ્રશ્ન છે. હવે તમને વાત કરું એ, આજે માની લો કે 20-25 વર્ષનો કોઈ યુવાન નોકરી લાગે એટલે એનું ફેમિલી મિનિમમ 5 લોકોનું હોય. આજે ગાંધીનગર જેવા શહેર કે અમદાવાદમાં તમે ફ્લેટ રાખો, ફ્લેટનું ભાડું કેટલું હોય? 12, 15, 20. ઓકે, મિનિમમ 15 ગણી લઈએ. 15. હવે માની લો કે એના મમ્મી પપ્પા હોય ને એટલે પોતે 20-25 નો, એટલે મમ્મી પપ્પા 55-60 પહોંચ્યા હોય. લગભગ 55-60 કાં તો ડાયાબિટીસ, કાં તો હાઈપર બીપી, મેડિકલી હોય છે, ખાવાનું એ રીતનું હોય જ હોય. 5000નો ખર્ચો હોય. હવે માની લો કે એક સંતાન આવે અહીંયા ગાંધીનગર અમદાવાદમાં કોઈ પણ સ્કૂલમાં ભણવા મોકલે, મંથલી ઓછામાં ઓછો ખર્ચો કેટલો થાય? 30 ઉપર તો નીકળી જાય. એટલે વર્ષે માની લો કે 30,000ની ફી ગણીએ તો 2-5 હજાર તો થઈ જાય. હા હા હા. ઓકે, તો ઓછામાં ઓછું 15 ભાડું, 5 મમ્મી પપ્પાના, 5 છોકરાના, તો 25,000 તો એમાં જ વહી ગયા. ખાય હું પરિવાર? આપણે જે કરપ્શન કહીએ છીએ ને, એ કરપ્શન થતું નથી, કરપ્શન જબરજસ્તી કરાવવામાં આવે છે. પછી તમારો પેલો કોન્સેપ્ટ ના આવે કે ભાઈ તમારો પગાર ના આવે, કારણ કે ફિક્સ. હું એક જનરલ વાત હું એક વાત પૂરી કરી લઉં. હા, ઓકે, હવે એની જગ્યાએ માની લો તમે એને 50,000 પગાર દેતા હો, તો 25,000માં ખર્ચો થઈ ગયો, 25,000માં ઘર ચાલે, એ શું કરવા કરપ્શન કરે? હવે આવું કરપ્શન ન કરવું પડે, કર્મચારીની દાનત જ નથી કરપ્શન કરવાની, એટલે એ લોકોએ ભેગા થઈને હાઈકોર્ટમાં એક અપીલ કરી હાલ કે ભાઈ અમને પૂરો પગાર મળવો જોઈએ. ગુજરાત હાઈકોર્ટે એવો ચુકાદો આપ્યો કે તમારી વાત સાચી છે, તમને પૂરો પગાર મળવો જોઈએ. આવો ચુકાદો છે. આવો ચુકાદો છે. તો હવે તો સરકારે હા પાડવી પડે. સરકારે એને સુપ્રીમમાં પડકાર્યો. મતલબ ગુજરાત હાઈકોર્ટ નિર્ણય કરે છે એ આ સરકારને યોગ્ય લાગતો નથી. એટલે ક્યાંક ને ક્યાંક કર્મચારીઓ હવે આ ભાજપથી ત્રસ્ત થયા છે અને એ ઈચ્છે છે કે હવે જો આ ભાજપ જાય અને કોઈક બીજું આવે, ઓકે, તો કદાચ અમારી સંવેદનાને સમજે અને અમારા પ્રશ્નોનું નિરાકરણ આવે. આવું સરકારી કર્મચારી, ગુજરાતના તૈયારી કરતા યુવાનો, ગુજરાતના 55% વધારે જેની વસ્તી છે એવા ખેડૂતો, ઓકે, ગુજરાતની 50% આસપાસ મહિલાઓ. મહિલાઓના મનમાં એ પ્રશ્ન છે કે રાજસ્થાનમાં ભાજપ સરકાર છે એની 1100 નો બાટલો 550 મળે,
તો અમે શું પાપ કર્યા અહીંયા ગુજરાતમાં અમને 1100 મળે? હે? આજે માની લો કે ખેડૂતો છે, મહારાષ્ટ્રના ખેડૂતોને એ લોકો એવું કે તમારું 2 લાખનું દેવું માફ કરી દેશું, તો ગુજરાતના ખેડૂતે શું ભૂલ કરી ભાઈ? એની તો તમને 162 સીટો દીધી છે. ખેડૂત માફ દેવું. ઓકે, અચ્છા, મહારાષ્ટ્રના વિદ્યાર્થીઓને બહેનો છે તો એને બહેનોને દર મહિને 1500 રૂપિયા, 2300 રૂપિયા, 2500 રૂપિયા એવું અલગ અલગ રાજ્યમાં ભાજપ આપે દર મહિને. તો ગુજરાતની બહેનોમાં શું છે? અથવા તો ગુજરાતમાં એટલું બધું તમને લાગે છે કે નકરો પૈસો છે, કે આમ ગરીબના ઝૂંપડામાં તમે પગ નાખો તો નકરો પૈસો છે, અહીંયા પૈસાની જરૂર જ નથી. તમે બીજે બધે દો છો તો ભારતના નાગરિક તો બધે હરખા છે, બંધારણ તો બધાનું હરખું છે, પરિસ્થિતિ બધાની હરખી છે. તો અલગ અલગ પરિસ્થિતિમાં તમે નિર્ણયો કેમ અલગ અલગ લ્યો છો? એટલે હવે આ ગુજરાતની પ્રજા બધી બાજુએથી સમજી, સોશિયલ મીડિયાના માધ્યમથી મારા જેવા માણસે સમજાવ્યું, તમારા જેવા લોકોએ લોકો સુધી પહોંચાડ્યું, લોકોને ખબર પડી કે સારું આપણી જોડે ભેદભાવ કેમ. કેમ કે ગુજરાતના યુથ છે એ કેમ પીડાય છે? કેમ કે રાજસ્થાનનું યુથ છે ને એ કોઈ પણ સરકારની વોટ બેંક છે. સરકાર કોઈ પણ નિર્ણય લેતા પહેલા વિચારે કે જો નિર્ણય આગો પાછો લેશું ને તો સરકાર બદલી નાખશે. બિહારની યુથ છે, ઓકે, કેમ એ પરીક્ષા રદ કરાઈ શકે? કેમ કે બિહારની યુથ એ પોલિટિક્સનો ભાગ છે. એની સરકારને રીતસર ફેણ આવી જાય કે જો કોઈ ખોટો નિર્ણય લીધો તો સરકાર બદલી નાખશે. યુપીની પોલીસ, ઓકે, યુપીની જે સરકાર છે એ યુથથી બીવે છે. ગુજરાતની યુથ એને પોલિટિકલી આ લોકો ઝીરો ગણે છે કે આનાથી કઈ ફેર જ પડે એમ નથી. એટલે આ લોકો મન ફાવે એવું કરે છે, પેપર પર પેપર ફોડે છે, ભરતી પર ભરતી ડીલે કરે છે. એને ખબર છે કારણ કે ફેર જ નથી પડવાનો. એટલે આ વખતે મારી આ જે સંઘર્ષની ગાથા છે ને એ મેં એટલે બદલી કે બહુ ભણાવી લીધું, હવે સાચું ભણતર એને આપીએ જિંદગીનું, કે ભાઈ તારા મતની એવડી ત્રેવડ છે કે તારો મત એ તને સરકારી સિસ્ટમ જે તું ઈચ્છે ને એ પ્રમાણે ડેવલપ કરવા મજબૂત કરી શકે છે. એ મહિલાને મારે કેવું છે કે તમારા મતની એ તાકાત છે કે જે તમને 2500 રૂપિયા ખાતામાં ઘરે આવીને નખાવડાવી શકે છે. એ ખેડૂતને એવું સમજાવવું છે કે દિવસે વીજળી જોઈએ એટલા કલાક મળશે ને મફત મળશે. તમારા મતની એ તાકાત છે. હવે ધીમે ધીમે અમારી વાત લોકો સુધી પહોંચે છે, લોકોને આ વાત ગળે ઉતરે છે, અને એટલે આપણે આ ચર્ચા કરી છે ને એની નીચે એ લોકો પોઝિટિવ કમેન્ટ લખે છે કે એની વાત સાચી છે. મતલબ કે આપણો અવાજ એ આપણા મુખેથી જાય છે, પણ પીડા તો એમની છે. એમને ખબર પડે છે કે અમારા મતમાં કેવડી મોટી તાકાત છે. અને જ્યારે આ બધા મત હવે આવનારી ચૂંટણીમાં ભેગા થશે ને તો પરિવર્તન આવશે, અને એ પરિવર્તન આવશે ને એ ચોક્કસથી આ બધા પ્રશ્નોનું સમાધાન કરાવશે. પછી તમે ભૂલી જશો કે ગુજરાતમાં આંદોલન કોઈએ કર્યું, કેમ કે અમે બધા સમાજના જીવો છીએ. સંવાદ કરીએ છીએ, શીખીએ છીએ, ભૂલો હોય તો સ્વીકારીએ છીએ અને આગળ વધીએ છીએ. ખરી વાત. આ પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા તમે મુદ્દો ઉઠાવ્યો, તમારી આક્રમકતા જોઈને એવું લાગ્યું કે તમે બી ખરા યુવરાજસિંહ ગોપાલ ઇટાલિયાની રાહ પર ચાલી રહ્યા છો. આક્રમકતા કરતા શું છે ખબર છે? હા, તમારો અવાજ જે હમણાં મોટો થયો એ પીડા એવડી મોટી હતી. જો તમે કદાચ મારી ભેગા સંઘર્ષમાં આવો ને તો તમને ખબર પડે. જો હું કઈ એવો નાખી દેવા જેવો માણસ નથી. ના ના, એવું આજે મારું પોતાનું કઈક સ્ટેટસ છે. આજે જે જગ્યાએ હું જાઉં છું ત્યાં 40 જણા સામેથી ઊભા થઈ જાય છે કે સાહેબ તમે અહીંયા આવ્યા એમ. એને પોતાને આશ્ચર્ય થાય છે, કેમ કે આમ હું ક્યારે મારી એકેડેમીની બહાર નીકળ્યો જ નથી. એને પોતાને આશ્ચર્ય લાગે ખરેખર સામત ઘડ્યું હશે. ને હું મારા કામ માટે આજ મારા આટલા કેરિયરમાં એક સિંગલ માણસ એવું ન કે સામત ગઢવીએ પોતાના કામ માટે અમને ફોન કરેલો. મારા આટલા છોકરાઓ નોકરી કરે છે, હું કોઈને ફોન ન કરું. કોઈ કોન્સ્ટેબલ છે એટલે કોન્સ્ટેબલ ની બધી જગ્યાએ છે, સેક્શન ઓફિસર હોય છે અમારા. હા, પણ એમાં હું કોઈને ફોન ન કરું. હા, એમની તકલીફ હોય ફોન કરે ને તો એને કહું કે સિસ્ટમ છે ભાઈ, થોડીક ચલાવી લો ને, એમ કે તમારા લીધે કોકનું સારું થતું ને આપણે થોડું સહન કરી લેવાનું. પણ એ પીડાઓ સાંભળીને હવે એવું થાય છે કે તો મારી પાસે 2 ઓપ્શન છે. હું આર્થિક રીતે ઈશ્વરની કૃપાથી એટલો સક્ષમ છું. લોકો કદાચ એવું કે સામતભાઈને રાજકારણ કરવું છે ને એટલે આ બધું બોલે છે. અચ્છા, તમે ધારાસભ્ય બને એટલે શું જોવો કે એની પાસે એક ફોર્ચ્યુનર ગાડી હોય, મારી પાસે 4 વર્ષથી છે એડવાન્સમાં છે જ, બરાબર. એટલે ફોર્ચ્યુનર માટે તો હું ધારાસભ્ય બનતો નથી. ધારાસભ્ય બને તો 1.5 લાખ રૂપિયા પગાર મળે. એટલીસ્ટ મારા જીવનમાં એવરેજ હું લગભગ દર મહિને 2 લાખથી વધારે જીએસટી ભરું છું. ટોટલ દર મહિને 2 લાખથી વધારે જીએસટી ભરું છું. ટેક્સ. એટલે હું આ બધું મૂકી અને હું 1.5 લાખનો પગાર લેવા માટે ધારાસભ્ય બનું એટલો તો હું મૂર્ખોય ન હોઉં. ઓકે, ત્રીજી વાત, કદાચ સામતભાઈને ફેમસ થવું એટલે રાજકારણમાં જવા માંગતા હોય તો એક ધારાસભ્યને ઓકે કદાચ એના વિસ્તારના 3 લાખ લોકો ઓળખે. મારી યુટ્યુબ ચેનલ ઉપર 10.5 લાખ લોકો છે. ખાલી એક પ્લેટફોર્મ ઉપર 5 લાખથી વધારે છોકરા મારી એપ્લિકેશન હારે જોડાયેલા છે. ઓકે, અલગ અલગ સોશિયલ મીડિયાના માધ્યમથી મારી હારે 25 લાખથી વધારે યુવાનો જોડાયેલા છે. તો હવે હું આનાથી વધારે કેટલો ફેમસ થવું એમ? તો નથી મારે પૈસાની જરૂર, ઓકે, નથી મારે કંઈ એવી ફેમસ થવાની જરૂર. હા, મને એટલું છે કે જો આ બધી પીડા છે, ભારતમાં 2 લાખથી વધારે લોકો એવા છે જે વર્ષે ભારતની નાગરિકતા છોડી દે છે, કેમ કે બીજા દેશના નાગરિક બની જાય છે. 18 લાખથી વધારે એવા લોકો છે જે ભારત મૂકીને વિદેશમાં જાય છે દર વર્ષે.
તમને ખબર છે વિદેશ જવા માટે ભણેલો ગણેલો માણસ જોઈએ કે મંદબુદ્ધિ જોઈએ? ભણેલો એજ્યુકેટેડ પૈસાવાળો જોઈએ ગરીબ સ્પીકિંગ જોઈએ? ઇંગ્લિશ ઇંગ્લિશ પૈસાવાળો જોઈએ કે ગરીબ જોઈએ? પૈસાવાળો. તો પૈસાવાળા અને બુદ્ધિજીવી લોકો દેશ મૂકીને જાય છે, આની નુકસાની કોને ભોગવવાની? દેશના અને અહીંથી આવા 18 લાખ વર્ષે ઓછા થાય તો વાહે શું વધે? પછી આપણે એવું કહીએ છીએ કે 8મા ધોરણમાં ભણતા છોકરાએ 10મા ધોરણ ભણતાના છોકરાને ચપ્પુ મારી દીધું. એ તો પછી અહીંયા એ જ થાય ને ભાઈ. મુખ્યમંત્રીના વિસ્તારમાં દારૂનો અડ્ડો એક અમદાવાદના મીડિયા કર્મચારી પકડે છે. હા, ઓકે, એક સહજ વસ્તુ છે કે ગુનો, હું તો કાયદો ભણેલો છું, ભણાવેલું છે એટલે મને થોડું નોલેજ, કે કોઈ પણ ગુનો સીધો નથી બનતો. પહેલા ઈરાદો આવે કે માણસના મનમાં એ વસ્તુ થાય કે મારે આ કામ કરવું છે, પછી પ્રયત્ન કરે અને પછી એ પ્રયત્ન સફળ થાય તો એ ગુનો બને. માની લો કે અમદાવાદના જે પણ મીડિયા કર્મચારી હતા એને ડ્રોન ઉડાડ્યું, તો એનો ઈરાદો શું હતો કે સરકારી શાળાની બાજુમાં આ દૂષણ છે, એની લોકો કમ્પ્લેન કરે છે, કોઈ સાંભળતું નથી, તો મારે એને ઉજાગર કરવું જોઈએ કેમ કે પત્રકારત્વ તરીકે મારો ધર્મ છે. તો એની ડ્રોન ઉડાડ્યું, એનું રેકોર્ડિંગ કરીને પુરાવા આપ્યા. એનો ઈરાદો શું હતો કે મારે સમાજમાં થતી ખરાબ વસ્તુ અટકાવી છે. તો એ ગુનો તો કહેવાય જ નહીં, છતાં એના ઉપર FIR આવી. એ ડ્રોન માટે કે તમે ડ્રોન ઉડાડ્યું. અચ્છા, જે વ્યક્તિ દારૂ વેચતો હતો એની પાછી બીજી FIR કરી આના ઉપર. ખરેખર FIR એના ઉપર થવી જોઈએ જે દારૂ વેચતો હતો, એની જગ્યાએ આ મીડિયા કર્મચારી ઉપર બીજી FIR થઈ. દારૂ વેચવા માટે આના ઉપર FIR કરી. અને શરમની વાત ત્યાં છે કે આ બનાવ ગુજરાતના મુખ્યમંત્રીના વિસ્તારમાં બન્યો છે, ઘાટલોડિયામાં. એ માણસે, મુખ્યમંત્રીએ માણસનું જાહેરમાં સન્માન કરવું જોઈએ કે રાજ્યમાં આવા લોકો છે જે સિસ્ટમ સુધારવાનો પ્રયત્ન કરે છે, આવા માણસો અમને ગમે છે. એની જગ્યાએ 2 FIR ઠોકારી અને એને કીધું ધ્યાન રાખજો મીડિયા ઉડાડી દેવાનું છે તમારી ચેનલ બેનલ. એટલે પીડા એ વાતની છે કે આવા સારા માણસોને તમે એક વખત આવું દંડિત કરશો, બીજી વખત, ત્રીજી વખત એ પ્રયત્ન નહીં કરે. અને આવા લોકો અને મીડિયાનું પત્રકારત્વ કરશું ને એ દેશ બદલી નાખશે. કેમ કે પત્રકારત્વમાં આપણે તો દુનિયાના 100 દેશોમાં હેઠે હાલીએ છીએ. ડેમોક્રેસીનો 4th પિલર કહેવાય. હા, પણ એ પિલરમાં આપણે તો 100ની હેઠે હાલીએ છીએ અને એ તમે હરખી રીતે જાણો છો. એટલે આવી બધી પીડાઓ છે. એટલે લોકો એવું કહે છે કે તમે અગ્રેસિવ થશો, અમે અગ્રેસિવ નથી થતા. લોકોની જેવડી મોટી પીડા છે એવડે અમારી અવાજની તીવ્રતા છે. ઓકે, તમે સરકારી ગમે તે કચેરીમાં જાઓ, ત્યાં મન પડે એવા થૂંકતા હશે ને એવું હશે. તમે સરકારીમાં બસમાં બેસો, ગંધ આવતી હશે, અમે ક્યાં બરાડા પડ્યા? અમને કોઈ કહેતું નથી. પણ અમને આ પીડા વધારે લોકો કહે છે ને એટલે અમારી અવાજની તીવ્રતા વધી જાય છે. જેટલી લોકોની પીડા વધારે એટલી અમારી અવાજની તીવ્રતા વધારે, જેટલી લોકોની પીડા ઓછી અમારી અવાજની તીવ્રતા. જો શાંતિથી સંવાદ થઈ ગયો હોય તો અમે તો આભાર માન્યો હોત. ભરતી બોર્ડમાં માની લો કે વનરક્ષકની પરીક્ષામાં એમની ભૂલ હતી, અમે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાને મળ્યા, એમને રજૂઆત કરી, એમ ઓન ધ સ્પોટ કલાકમાં કીધું કે આ અમારી ભૂલ છે, સોલ્વ થઈ ગયું. હા, સોલ્વ થઈ ગયું. મેં મારા વિડીયોમાં 10 વખત મુળુભાઈ બેરાનો આભાર માન્યો. એ ભાજપના છે, હા, મંત્રી છે, પણ મારે આભાર માનવો જોઈએ કેમ કે એ માણસે 1 જ કલાકમાં સોલ્યુશન કરાવડાવી દીધું. તો એ ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી એ મુદ્દો નથી. મુદ્દો એ છે કે પીડાનો પ્રશ્ન ઉદ્ભવ ક્યાંથી થાય છે અને એનું સમાધાન શું. હવે આ કામ મારે ન કરવાનું હોય, આ તો 182 ધારાસભ્યો કરવાનું હોય, પણ એ કોઈ નથી બોલતા. એટલે વિદ્યાર્થી કહે છે તમે બોલો. તો મને એમ થાય છે જો મારે જ બોલવાનું છે તો હું 182 ધારાસભ્ય જેવા તૈયાર ન કરું કે જેથી મારી પાસે મુદ્દો જ ન આવે. એટલે હવે હું છોકરાઓને અપીલ કરું છું કે એક કામ કરો, જો બહુ તૈયારી કરીને થાક્યા હો ને તો એક તૈયારી હવે બીજી કરો. આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા અને વિધાનસભાની કરો તૈયારી. તમને ચૂંટણી લડતા સામત ગઢવી શીખવાડશે. તમને એમ થાય ટિકિટ નહીં મળે, આમ આદમી પાર્ટી તમને પ્લેટફોર્મ આપશે. અમે ઓપન ફોર્મ જાહેર કરી દીધું છે કે ગુજરાતના જે છોકરાઓ તૈયારી કરતા હોય, ઓકે, એને એવું લાગે કે મારે મારા સમાજની સેવા કરવી છે અને ચૂંટણી લડવી છે, ઓકે, ભરો ફોર્મ, લડો ચૂંટણી. ચૂંટણી લડતા અમે શીખવાડશું અને પછી આપણે સિસ્ટમ સુધારીએ. અને એ દ્રષ્ટાંત મને એટલે મગજમાં બેસે છે, તમે સિંગાપુરની હિસ્ટ્રી વાંચજો. ભારત કરતા ગરીબ બિછડેલો દેશ, ઓકે, એની પોતાના લોકોને રાજકારણમાં એક્ટિવ કર્યા અને એક નવું રાજકારણ આવ્યું. અને અત્યારે સિંગાપુર જો તમે, સિંગાપુર જેવા ભારતીય લોકોને લાઈનો લાગે. સાચી. દુનિયાના એવા દેશોનો મેં અભ્યાસ કર્યો કે જે લોકો ભારત કરતા કેટલાય બિછડેલા હતા, હાવ ગરીબ પછાત હતા, એ અત્યારે ભારત કરતા આગળ છે. મેં તો સારું આવડું મોટું રિવોલ્યુશન, પરિવર્તન કઈ રીતના? એ બધાના પરિવર્તનમાં એક કોમન વસ્તુ મેં જોઈ કે એ લોકોએ પોતાના બંધારણમાં એક સુધારો કર્યો કે અમારો નેતા કમસે કમ ગ્રેજ્યુએટ હોવો જોઈએ, કમસે કમ ગ્રેજ્યુએટ હોવો જોઈએ. અને એ કમસે કમ ગ્રેજ્યુએટ હોવા છતાં પછી માની લો કે તમારે આરોગ્ય મંત્રી બનવું છે તો એટલીસ્ટ તમે ડોક્ટર હોવા જોઈએ. તમારે કૃષિ મંત્રી બનવું છે તમે ખેડૂત જ હોવા જોઈએ, ભણેલા ખેડૂત. તમે ગૃહમંત્રી હો તો તમે કાયદાના નિષ્ણાત હોવા જ જોઈએ. જે ખાતું તમને આપે ને તમે એ ખાતાના નિષ્ણાત હોવા જોઈએ. મને અંદરથી આમ મોજ આવી કે આ વસ્તુ આપણે આપણા ભારતમાં ઠપકારીએ તો કેવું રહે એમ,
કે જે વ્યક્તિ ભણેલો ગ્રેજ્યુએટ હોય ને એ જ પરીક્ષા. અને એવું નથી કે આ ન થઈ શકે. તમે જો કે પેલા સરપંચ બનવા માટે કોઈ નિયમ નહોતા, પછી આપણે નવો નિયમ લાવ્યા કે ભાઈ 2 થી વધારે બાળકોએ એ ચૂંટણી ન લડી શકે. ઓકે, જેના ઘરે સંડાસ બાથરૂમ ન હોય એ ચૂંટણી ન લડી શકે. 2 થી વર્ષથી વધારે સજા થયેલી હોય ચૂંટણી ન લડી શકે. તો આવા નિયમો આપણે બનાવ્યા ને. એક નિયમ હજી વધારે નાખી દઈએ કે ચૂંટણી લડનાર વ્યક્તિ કમસે કમ ગ્રેજ્યુએટ હોવો જોઈએ. આ ભૂલ નથી. બંધારણ જ્યારે બન્યું ત્યારે આપણે શિક્ષણનું સ્તર એટલું નીચું હતું એટલે કદાચ આપણને કેન્ડિડેટ ન મળે એટલે આપણે એ ન રાખ્યું હોય. હવે તો આપણી પાસે ભણેલા ગણેલા છે જ લોકો. ક્યાંક ને ક્યાંક એવું કે એવું જરૂરી છે કે ભણેલા જ હોશિયાર હોઈ શકે, અભણ બી એ એમ રીતની નહીં તો એમાં વિચારધારા. તમને વાંધો શું છે? માની લો કે દરેક વ્યક્તિ ભણેલો હોય, હોશિયાર ના હોય એ તો બરાબર છે, પણ સામે ભણેલો હોય એમાં તમને વાંધો શું છે? આજે તમે એવું કહો છો કે ભારતમાં 70%, 74% થી વધારે લોકો ભણેલા છે. જ્યારે તમારે આ જે નિર્ણય તમારે લેવાયો, ઓકે, ત્યારે એવું બને કે ભારતમાં 7-10% જ લોકો ભણેલા હતા. તો તમારી પાસે એટલી વેકેન્સી હતી જ નહીં કે ભણેલા લોકો મળે. આજે તમે વિશ્વગુરુ બનવાની વાતો કરો છો તો પછી તમે એક તો રિફોર્મ્સ કરી શકો ને કે ભાઈ એટલીસ્ટ નેતા ગ્રેજ્યુએટ હોવો જોઈએ. અને નરેન્દ્ર મોદીએ જે વિઝનથી હાલ્યા હતા ને એમાં અત્યારની ભાજપે બુદ્ધિનું પ્રદર્શન કરી નાખ્યું છે. નરેન્દ્ર મોદીના વિઝનની પાળ કાઢી નાખી છે. ઉદાહરણ તરીકે તમે હમણાં જોયેલું ગંભીરા બ્રિજ છે એ તૂટ્યું. એક ટ્રક તમને ખબર હોય તો લટકી રહેલું, હેઠું ન આવ્યું ને ઉપર ન રહ્યું. એટલે હવે આપણે વિશ્વગુરુની વાત કરતા હોય એનો મતલબ કે આપણે દુનિયાને રસ્તો બતાવી છે કે ભારત પ્રમાણે ચાલો. તો આપણે એટલા તો સક્ષમ હોવા જોઈએ. એ ટ્રક આપણે 1 જ કલાકમાં પાછું કાઢી લેવાનું હતું, એની જગ્યાએ 27 દિવસ થયા. ટ્રક કાઢવામાં 27 દિવસ સુધી ટ્રક આપણાથી તો નીકળ્યું નહીં. સિંગાપુરથી 3 એન્જિનિયર બોલાવ્યા. ક્યાંથી? સિંગાપુરથી. વાત તમે શું કરો છો? વિશ્વગુરુની. અને થયું શું? સિંગાપુરથી એન્જિનિયર આવ્યા અને એની ટ્રક બહાર કાઢી. પછી એવું જાહેર કરવામાં આવ્યું કે જે વ્યક્તિ આ ટ્રક કાઢી છે ને 1 પણ રૂપિયો લેશે નહીં, મફતમાં કાઢી દીધી. એમનો ખૂબ ખૂબ આભાર. પણ એની પાછળ ખર્ચો કેટલો થયો? 21 લાખની ટ્રક હતી અને કરોડો રૂપિયાનો ખર્ચો એ ટ્રકને કાઢવા. એને કદાચ ધક્કો મારી નવી ટ્રક લઈ દીધી હોત ને તોય સારું હતું. એટલે આપણે અત્યારે શું થયું? શું ગુજરાત લોકો એક ભરોસે બેઠેલા કે ભાઈ મોદી સાહેબ છે ને ભાજપ છે ને આમ કરશે ને. હવે ધીમે ધીમે આવા જે કાંડ થાય છે એટલે ખબર પડે છે કે આ તો નગરી વાહિયાત વાતો જ કરે છે. એકચ્યુઅલ પરિસ્થિતિમાં આનાથી કંઈ થાય એમ છે નહીં. આ એક દાખલો. એક બીજો દાખલો આપું. રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલતું. વોટ્સઅપ યુનિવર્સિટીમાં એક મેસેજ વાયરલ થયો કે એક બસ છે, ભારતીય છોકરા બેઠા છે, ભારતનો તિરંગો છે અને નીચે મેસેજ લખ્યું કે જો નરેન્દ્ર મોદીની તાકાત, આ ભાજપની તાકાત જુઓ. કે યુક્રેન અને રશિયા વચ્ચે બસ નીકળતી હતી તો એ લોકો યુદ્ધ થંભાવી દીધું. જવા દો લોકો. હા, એટલે આ પહેલી નજરે વાંચીએ ને એટલે આપણી છાતી કદાચ 46 ની હોય તો 56 ની થઈ જાય. વાહ, કે ગર્વ છે. પણ જો એક એંગલ બાજુમાંથી વિચારો કે જ્યારે આ બસ નીકળી ત્યારે રશિયા અને યુક્રેન રોડની સામે ઉભા હતા, લે કે રોકેટ તકની ઉભો રહે કે બસ નીકળવા દે, ભારતનો ઝંડો છે. ભૌગોલિક રીતે જોવા જઈએ તો ઓલી તો 2000 કિલોમીટર દૂરથી રોકેટ આવતી હોય. એને 2000 કિલોમીટર દૂરથી ખબર પડી કે ઓલો રોડ ઉપર હું રોકેટ નાખું છું, ત્યાં બસ જાય છે અને બસમાં ભારતનો ઝંડો છે અને ભારતના નરેન્દ્રભાઈ મોદીએ કીધું છે. હા, કાંઈ હાલી હું નીકળ્યા છો લે. ફેંકવાની કંઈક એક લિમિટ હોય. હવે આ વસ્તુ લોકોને આ લોજિક સેટ થાય છે. વાસ્તવિકતા એવી હતી કે ભાઈ એ બંને દેશો વચ્ચે દુનિયાના લોકોએ ઇન્ટરફિયર કર્યું હતું કે અમારા લોકોની આ છે એને બહાર નીકળવા દો. ખાલી ભારતના નહોતા, પાકિસ્તાનના હતા જ તે. દુનિયાના જેટલા દેશના લોકોની હતા એ બધા હતા. અને જે પ્લેનમાં એ લોકો આવ્યા છે ભારતના એકલા નહોતા, દુનિયાના બધા દેશના પ્લેનોની હતા. જે લોકો આવ્યા એને પૂછો. એટલે એ વખતે નક્કી થયેલું કે આ સમયમાં કોઈએ શસ્ત્રનો પ્રયોગ કરવાનો નથી, બધાને નીકળી જવા દો, પછી તમારે જે ઉખાડવું ઉખાડી લેજો. પણ વોટ્સઅપ યુનિવર્સિટી મેસેજ આ વાયરલ કર્યો એટલે હવે ધીમે ધીમે લોકોને ખબર પડવા માંડી છે કે દાળમાં કંઈક કાળું છે એવું નથી, આખી દાળ જ કાળી છે. હવે આ દાળને નાખો અને નવો વઘાર કરો, જે આવનારા સમયમાં થશે. ગુજરાત વિધાનસભાની ઉમેદવાર ખરા? ચોક્કસથી લડવાનું. પાર્ટી અને લોકો મને જે કહેશે ને એ કરવાનું. એ કરવાનું. એ કહે કે લડો તો લડવાનું, એ કહે કે નથી લડવાનું નથી લડવાનું. કોઈ વસ્તુમાં ના જ નહીં. અને બીજું, આ તમારા મંચ ઉપરથી જાહેર કરું છું કે મારી જીવનના આવનારા 10 વર્ષ સુધી હું જે પણ બોલીશ એ પ્યોર પોલિટિકલી જ વાત કરીશ અને પ્યોર આમ આદમી પાર્ટી સાથે જોડાયેલું છું એ રીતે જ વાત કરીશ. એટલે કોઈ વ્યક્તિ એવું ન કહે કે આને રાજકારણ કરવું છે એટલે આવું કરે છે. રાજકારણમાં એડવાન્સમાં જ કહી દીધું કહી દઉં ભાઈ છે. જો મારી વાત હું કોઈના ઉપર થોપતો નથી, મારી પાસે એક વિઝન છે. હું ગુજરાતની જનતાને પૂછવા માંગુ છું કે છેલ્લા 30 વર્ષના શાસનમાં તમે અથવા તમારા માતા પિતાને પૂછો કે ગુજરાતના કૃષિ મંત્રીએ પીસી કરીને એવું કીધું હોય કે 5 વર્ષમાં ખેડૂતની આવક બમણી થાય એના માટે આપણી પાસે આ વિઝન છે. બોલો ખેડૂતોનું શું કહેવું છે? આવું એક સિંગલ પીસી થયું હોય તો બતાવો. અને હું ઓપન ચેલેન્જ કરું છું કે એક વખત અવસર આપો. જો 5 વર્ષમાં તમારો એક પ્રશ્ન સિંગલ બાકી રહેવા દઈએ તો બીજી વખત મત ન આપતા. સાહેબ દાખલો દઉં તમને. આમ આદમી પાર્ટીની પંજાબમાં સરકાર બની 3 વર્ષ થયા.
ઓકે, એની પહેલા દર 4 વર્ષે NSA દ્વારા એજ્યુકેશનનો એક રિપોર્ટ થાય આખા દેશનો. દર 4 વર્ષે રિપોર્ટ થાય. એ 4 વર્ષ પહેલા જે રિપોર્ટ થયેલો ને એમાં પંજાબ 29માં સ્થાને હતું. કેટલા? 29માં સ્થાને. હમણાં પાછો એને રિપોર્ટ કર્યો. ઓકે, 4 વર્ષમાંથી 3 વર્ષ આમ આદમી પાર્ટીની ત્યાં ગવર્મેન્ટ રહી. 117 માંથી 92 સીટો લોકોએ આપી. લોકોએ પૂરેપૂરો ભરોસો આપી દીધો કે તમારે જે કરવું એ કરી નાખો, હાલો. ગુજરાત જેવું. હા, ગુજરાતે ભાજપને આપ્યું, અહીંયા આમ આદમી પાર્ટીને આપ્યું. હવે ગુજરાતમાં તો તમને હાલત ખબર છે, શિક્ષણ મંત્રી જો છૂટ આપે કે તમે ગુજરાતની પરિસ્થિતિ જોઈ લો, એવું તો કોઈ બોલવા નથી. પણ ત્યાં આમ આદમી પાર્ટીએ 3 વર્ષના શાસનમાં એવું કામ કર્યું કે NSA ના રિપોર્ટમાં પંજાબ અત્યારે ભારતમાં પહેલા નંબરે છે. 3 વર્ષ પહેલા ત્યાંના ખેડૂતો એવું કહેતા હતા કે પાણી નથી મળતું, લાઇટ નથી મળતી. આજે 24 કલાક ખેતી માટે પૂરેપૂરું પાણી મળે છે અને 24 કલાક લાઇટ ફ્રી ઓફ કોસ્ટ મળે છે. તો આ જે રિવોલ્યુશન થયું, બદલાવ થયું, એ કેવી રીતના થયું? લોકોએ સત્તા બદલી. ત્યાં કોંગ્રેસની સરકાર હતી આટલા વર્ષોથી, એને ન કરી. ત્યાંના લોકોએ આમ આદમી પાર્ટીને મોકો આપ્યો. એમ એવી જ રીતે અહીંયા અમે અપીલ કરીએ છીએ કે ભાઈ અમને એક મોકો આપો. અમારું વિઝન છે. અમે કૃષિ મંત્રી, અમારામાંથી પાર્ટીમાંથી જે કૃષિ મંત્રી હશે ને તમારી સાથે સંવાદ કરશે કે ગુજરાતના ખેડૂતોની આવક બમણી કરવા માટે શું કરવાનું છે. અમારી પાસે વિઝન છે. આજે કોઈ ખેડૂત છે, 50 વીઘા જમીન છે, ઘરમાં 5 જણા કામ કરવા વાળા છે, પાણી જ નથી, શું કરે? ગમે એટલા ઉપરથી નીચે પછડાય, એમાં કંઈ થવાનું જ નથી. પણ જો એ ખેડૂતને તમે પાણી આપી દો, ઓકે, તો એ ચોમાસાની સિઝન લેશે, શિયાળાની સિઝન લેશે ને ઉનાળાની લેશે, 3 સિઝન લેશે, તેની આવક 3 ગણી થશે. તો પાણી તો આપણી પાસે આમે ખંભાતના ખાતમાં દરિયામાં જતું રહેશે. આપણી પાસે એટલી વ્યવસ્થા ન થાય. આઝાદીના 78 વર્ષ થઈ ગયા, 79માં વર્ષની આપણે ઉજવણી કરી લીધી, છતાંય જો આપણે ખેડૂતોને તમે વીજળી ન આપી શકતા હો, તમે પાણી ન આપી શકતા હો, ખરેખર તમારે આ નદીના પાણીમાં ક્યાંક ડૂબી મરવું જોઈએ, જેથી કરીને એમાં કદાચ તમે વૈયા જાવ તો વાહે કોઈક હારો માણસ આવે. કાંઈક તો વ્યવસ્થા હોય ને. ન થતું હોય તો ના પાડી દો. દુનિયા આટલું કરી શકે, ભારત કેમ ન કરી શકે યાર? ભારતનું આટલા બુદ્ધિજીવી લોકો છે, આપણી પાસે પૈસો છે. એક છેલ્લી વાત તમને બજેટની કરી દઉં. આપણું 4 લાખ કરોડનું બજેટ છે. એને 7 કરોડની વસ્તી વડે ભાગો ને તો દરેકના ભાગે 60,000 રૂપિયા આવે. મતલબ કે મારા ઘરમાં 5 લોકો છે ને તો 6 × 35, એક વર્ષે સરકાર મારા પરિવાર પાછળ 3 લાખ રૂપિયા વાપરે છે. તો 5 વર્ષે 15 લાખ રૂપિયા થાય. આવું ગુજરાતના દરેકે દરેક ઘરમાં એક ફેમિલી પાછળ 15 લાખ રૂપિયા વપરાઈ જાય છે. તમને એમ થાય કે હારું 15 લાખ રૂપિયા મેં ક્યાં વાપર્યા? એટલે તમને એમ થાય કે મારા પૈસા વધ્યા છે, મેં નથી વાપર્યા તો એ જમા હશે. પણ એવું નથી. સરકાર ઉપર તો 4,90,000 કરોડનું દેવું છે. મતલબ કે તમારા પૈસા તો વપરાઈ ગયા ને, ઘટ્યા તો અમે વ્યાજવા લીધા, પણ તમને સુવિધામાં કઈ બાંધછોડ કરવાની નથી. હું એમ કહું છું કે પૈસા જાય છે ક્યાં? એક વ્યક્તિ પાછળ તમે વર્ષે 50-60,000 રૂપિયા વાપરી નાખો, 5 વર્ષમાં 2.5 લાખ 3 લાખ વાપરો, અને વ્યક્તિના જીવન ઉપર રોનક ન હોય, એના મોઢા ઉપર ખુશી ન હોય. સાહેબ, ગુજરાતમાં ઓફિશિયલી રોજના આંકડા એવું કહે છે કે 6 લોકો સુસાઇડ કરે છે અત્યાર સુધી. તો હા, રોજના દર 4 કલાકે એક ઓફિશિયલ મરે છે. બાકી જે અનનોન એમને મરી જાય છે ને વાત ચર્ચામાં નથી આવતા, એ તો અલગ. આ તો ઓફિશિયલી એમ. તો પ્રશ્ન એ છે કે અત્યાર સુધી તો ઘરમાં કોઈ એક વ્યક્તિ મરતું હતું. હવે છેલ્લા સમયથી જો છેલ્લા એકાદ વર્ષમાં ગુજરાતમાં 54 ફેમિલી એવા છે જે આખું પરિવારે સુસાઇડ કર્યું છે. પરિવાર મીન્સ શું ખબર છે? કે 38 વર્ષનો એક ભાઈ હોય, ઓકે, એની કદાચ 36 વર્ષની વાઈફ હોય, 10 વર્ષનો એક દીકરો હોય, 6 વર્ષનો બીજો દીકરો હોય. એ પુરુષ એ પોતાના દીકરાને ઝેર પીવડાવે છે. એને ખબર છે કે આ પીનોલો મરી જવાનો છે. જે દીકરાના જન્મ માટે તમે મંદિરે ભટકા હો, ઓકે, એ દીકરાને મોટો કર્યો હોય, તમારી લાગણી સંવેદનાઓ બધું એ સાથે જોડાયેલું હોય, તમે આજે ઝેર પીવડાવો છો. એક બાપ પોતાના દીકરાની હત્યા કરે છે. વિચાર કરો, એ દ્રશ્ય કેટલું કરુણામય છે. સામાન્ય રોંગટા ઉભા થઈ જાય. અરે રડું આવી જાય ક્યારેક, આપણો જીવ બળી જાય કે એ બાપ ઉપર શું વીત્ય છે. એકને ઝેર પીવડાવે, બીજાને પીવડાવે, પછી 2 માણસ એકબીજાને ઝેર પીવડાવીને મરી જાય, આખો પરિવાર ત્યાં પતી જાય. તો હું એવું કહું છું કે આ ગુજરાત કોણે બનાવ્યું? શું આપણે એટલું પરિવર્તન ન કરી શકીએ કે આપણે કોકને મરતા બચાવી શકીએ? અને એમાં તમારે કઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી કામ નથી કરવાનું. તમારે ખાલી એક જ કામ કરવાનું છે. જેમ ગણેશ ચતુર્થી હોય ને આપણે કેમ આખો પરિવાર તૈયાર થઈને ગણપતિ બાપાને આરતી કરીએ, નવરાત્રી હોય તો આખો પરિવાર ભેગા થઈને 9 દિવસ 10 દિવસ આપણે રમીએ, આનંદ કરીએ, એ આપણી પરંપરા છે, આપણું કલ્ચર છે. તો એમ લોકશાહી દુનિયાને ભારતે દીધી છે. એ લોકશાહીમાં ગાંધીજી આવી ગયા, સરદાર પટેલ આવી ગયા, એ વારસો આપણને ગઈ લોકશાહીનો આપીને ગયા છે. આપણે એનું જતન કરવા માટે વોટિંગ ન કરી શકીએ કે એક દિવસ 5 વર્ષમાં એક દિવસ એમાં 1 જ કલાક તમારે દેવાનું છે. પરિવારને ભેગા લઈને એક સારા માણસને મત આપીને એને વિધાનસભામાં મોકલો, અને 5 વર્ષ પછી જુઓ એને સારું કામ ન કર્યું તો એને બદલીને બીજાને મત આપો. એમાં તો તમારો અધિકાર છે, રાજકીય અધિકાર છે. બસ આ વાત ગુજરાતના ગામે ગામે, ઘરે ઘરે, એક વ્યક્તિના અંદર પુગાડવાની છે કે હવે તમારા આત્માને જગાડો. આ ગુજરાત આપણા ગાંધીનું ગુજરાત હવે નથી રહ્યું. આ ગુજરાત આપણા સરદારનું ગુજરાત હવે નથી રહ્યું.
જો ખરેખર તમે સરદારને પ્રેમ કરો છો, ગાંધીને પ્રેમ કરો છો, હમ તો એને કીધેલું એક કામ તો હરખું કરો. મતદાન નીતિમત્તાને ઈમાનદારીથી કરો. કદાચ કોઈ તમને 500 કે 1000 રૂપિયા એક મત માટે આપે છે, તો એ તમને 1585 દિવસના કદાચ 2000 આપે ને તો રોજનો રૂપિયો થયો. એક રૂપિયા માટે તમે તમારો આત્મા જીવ શું કરવા વેચી નાખો છો? એની સામે ટેક્સ બી આપે છે ને, દૂધ અને પર હું કહું છું ને, tax છે. 15 લાખ ખાઈ જાય છે. કદાચ એ તમને 5000 આપે છે ને, તો એટલા માટે નથી આપતા. ઓકે, એ એટલા માટે આપે છે કે 5000 આપીને તમને પછી પ્રશ્ન પૂછવાનો ઓપ્શન ન આપે, તમને કહી દે કે તમે તો વેચાતા છો, બોલતા નહીં, અને તમારા બદલામાં 15 લાખ રૂપિયાનો હિસાબ કરી નાખે છે અધરો અધર. હમ એટલે હવે આ હિસાબો બધા ગુજરાતની જનતાને સમજાવવાના છે અને ગુજરાતની જનતાની આત્માને જગાડવાનો છે. એ જનતાનો આત્મા જાગવાનું શરૂ થઈ ગયો છે. વિસાવદરમાં તમે જોયું, ગોપાલભાઈ ઇટાલિયા, એક નાનકડા ખેડૂતનો દીકરો, હમ ઓકે, એની અપીલ કરી કે મને મોકો આપો. લોકોએ આપ્યો મોકો. હવે અમે 182 જગ્યાએ આવી રીતના અપીલ કરશું કે અમને એક મોકો આપો, અમે ગુજરાતને બદલીશું. અને અમને વિશ્વાસ છે ગુજરાતની જનતા ચાહત છે ભરોસો ખરી. કરશે. હવે બધું એક નાનો રેપિડ ફાયરનો આપણો એક સેક્શન છે. એપિસોડ આપણો ખતમ થવાની આરે છે. જી. તમારા મનપસંદ નેતા? અરવિંદ કેજરીવાલ. વન વર્ડ ફોર નરેન્દ્ર મોદી. એક વિશ્વાસ અપાવનાર વ્યક્તિ, વિદ્વાન પણ તરંગી, અમલ ન કરી શક્યા. વન વર્ડ ફોર રાહુલ ગાંધી. કોઈ અપેક્ષા ના રખાય. એક એવું વેસ્ટ પુસ્તક ઓફ ટાઈમ છે. ફિક્સ જે માણસ 56 વર્ષનો થઈ ગયો હોય, યુવાન એ છે. હજી એ નક્કી ન કરતો હોય કે હું યુવાન છું. ઓકે, આપણા હિન્દુ ધર્મ પ્રમાણે 1 થી 26, ઓકે, એ સામાન્ય રીતે આપણે ભણવાની ઉંમરમાં ગણતા હતા. ઓકે, પછી 1 થી 25 વર્ષ, ઓકે, જેમાં બ્રહ્મચાર્ય આવતું હતું. પછી 26 થી ચાર 50, આશ્રમ હા, 4 આપણા આશ્રમ, કે એમાં તમારે 26 થી 50 દરમિયાન, ઓકે, આ લગ્ન જીવન એ બધું આવતું હતું. એના પછી તમારી પાસે વાનપ્રસ્થ આશ્રમ આવતું હતું. તો આ 4 માંથી હવે બે તો વટાવી ચૂક્યો છે, હજી એ કે છે હું યુવાન છું. આવશે હવે. એટલે એમાં ક્યાં ગાડી લેવા જેવું છે? એટલે ખરેખર એ રાજકારણના માણસ નથી. માણસ સારા છે, રાજકારણના માણસ નથી. એને ધરાર ધકેલે છે, પણ સારું છે, એ છે એટલે કોંગ્રેસ પતી જાય. અને આમે ઇતિહાસ આપણે જોઈએ ને, તો ઇતિહાસમાં કોઈ પણ તમે વંશ જુઓ, કે વંશનો મૌર્ય વંશ, તો ચંદ્રગુપ્ત મૌર્ય, બિંદુસાર, અશોક, ઓકે, મહેન્દ્ર, છેલ્લે બૃહદ્રથ આવ્યો તો વંશ પતી ગયો. એમ માની લો તમે સોલંકી વંશ જુઓ, તો સોલંકી વંશમાં મૂળરાજ સોલંકી, ચામુંડરાજ, વલ્લભરાજ, દુર્લભરાજ, ભીમદેવ પ્રથમ, કર્ણદેવ, એમ કરતા કરતા છેલ્લે ત્રિભુવનપાળ આવે એટલે પતી જાય. એટલે એમ આમે જો જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી, પછી મનમોહનસિંહ પણ હતા તો સોનિયા ગાંધી જ તે, અને રાહુલ ગાંધી, એટલે 5 પેઢી આવી. ઓકે, અત્યાર સુધીનો ઇતિહાસ એવું કહે છે કે 5 પેઢીએ પાર નીકળી જાય, તો આની પાર નીકળી જ જવી જોઈએ. એમ બીજું આપણે એવું કહીએ છીએ, આપણે એવું કહીએ છીએ કે ભાઈ લોકશાહી છે, તો આ લોકશાહીમાં, ઓકે, એક જ ઘર આમાં પેઢીથી આવ્યું, તો આ લોકશાહી કેવી રીતના કહેવાય? ઇન્દિરા ગાંધી, એના પપ્પા કોણ? તો કે જવાહરલાલ નહેરુ. જવાહરલાલ નહેરુ માની લો 15 વર્ષ કાઢ્યા, ઇન્દિરા ગાંધીએ 14 વર્ષ કાઢ્યા, રાજીવ ગાંધીના 5-10 વર્ષ ગણી લો, સોનિયા ગાંધીના 10 વર્ષ ગણી લો. 78 વર્ષમાંથી લગભગ 48 વર્ષથી વધારે આ એક ઘરે શાસન કર્યું છે. તમે આને લોકશાહી કેવી રીતના કહી શકો? આજે તમે જુઓ, સોનિયા ગાંધી સાંસદ, રાહુલ ગાંધી સાંસદ, પ્રિયંકા ગાંધી સાંસદ, એક ઘરમાંથી 3 લોકો, 3 સાંસદ, 100%. રોબર્ટ વાડ્રા લાઈનમાં એમ નહીં, આ તો એક જ ઘરના થયા ને, એક જ ઘરમાંથી 3%. તમે આને લોકશાહી કેવી રીતના કહી શકો? શરમ આવી જોઈએ. તમે એવું કહો છો કે અમે લોકશાહીને જીવતી રાખી છે. તમે જ લોકશાહીની મેન હત્યા જ તમે કરી છે. કે જે પ્રજાસત્તાકનો મતલબ એવો હતો કે રાજ્યનો સામાન્ય માણસ દેશના સર્વશ્રેષ્ઠ પદ ઉપર બેસી શકે. તમારી પાસે કોંગ્રેસમાં હારા માણસ જ નથી. કેમ તમે જ વર્ચસ્વ લઈને બેઠા છો? કોંગ્રેસ થોડી કે બાપની પેઢી હતી, એ તો આઝાદી માટે થઈ હતી. અને એ કોંગ્રેસ તો ગાંધીજી વિખેરી નાખેલી કે ભાઈ પતી ગયો, આજ થઈ ગયા, વાતા પૂરી. આ તો પોતાની પેઢી તરીકે તમે આગળ લઈને જાઓ છો. એટલે હું તો ગુજરાતની જનતાને અપીલ કરું છું કે 30 વર્ષ ત્યાં કોંગ્રેસની સરકારે ગુજરાતમાં એક મુદ્દા ઉપર લડત દીધી હોય અને પ્રજાનો ફાયદો કરાયો હોય તો કયો? ખાલી ને ખાલી બીજેપીની બી ટીમ તરીકે કામ કર્યું છે. માની લો કે છેલ્લી વિધાનસભામાં 17 આવ્યા, 17માંથી 5 જતા રહ્યા. ઓકે, એ 5ની ફરીથી ચૂંટણી થઈ. જો કોંગ્રેસમાં પાવર હોય તો 5 જીતી જવા જોઈએ. 15માંથી તમે 17માંથી 12 થયા. મતલબ કે ઓલાને તો ઘટતા નથી, છતાંય વયા જાય છે. આમ આદમી પાર્ટીમાંથી એક ખેરવવાની કોશિશ કરી, અમે ગોપાલ ઇટાલિયાને ઉતારીને પાછી કવર કરી કે પ્રજાએ ભરોસો મૂક્યો છે, તૂટવા નહીં દઈએ. કદાચ કોઈ ખોટો માણસ આવી જશે તો માણસ રિપ્લેસ કરી નાખશું, તમારો ભરોસો નહીં તૂટવા દઈએ. એટલે ગુજરાતની જનતાએ હવે એક જ વસ્તુ જોઈ લીધી છે કે આમ આદમી પાર્ટી લડાયક લોકો છે, ભણેલા ગણેલા છે. અમારા ઈશુદાનભાઈ ગઢવી જુઓ, પત્રકારત્વનું ગુજરાતનું એવડું મોટું નામ, એને જીવનમાં શું ઘટે? પણ એને એવું થયું કે ખાલી બોલવાથી પ્રજાની પીડાનું સમાધાન થશે નહીં. પ્રજાની પીડાનું સમાધાન ખરેખર રાજકીય રીતે કરી શકાય. એટલે લોકો માટે થઈ અને પોતે રાજકારણમાં આવ્યા. ગોપાલ ઇટાલિયા શું ઘટતું હતું? લોકોને સરકારી નોકરી હોય, એની 2 સરકારી નોકરી મૂકી દીધી છે. પણ એને એવું થયું કે કોન્સ્ટેબલ હતા, આ કોન્સ્ટેબલ હતા અને ક્લર્ક કોન્સ્ટેબલ જ હતા. હું કોન્સ્ટેબલ હતો, શિક્ષક હતો. પ્રેરણા ખરા કે કોન્સ્ટેબલ બની તો શકશે ક્યાંક ને ક્યાંક. આમાં કેવું છે કે હું તો જો શિક્ષક છું, અને ચાણક્ય સરસ મજાની એક વાત કીધેલી કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય और निर्माण उसकी गोद में पलते हैं.
જો એ ચાણક્યને ચંદ્રગુપ્ત મૌર્ય જેવો યુવાન મળી ગયો અને એને મૌર્ય વંશનો આખો સામ્રાજ્યનો સમ્રાટ બનાવ્યો, તો હું ગુજરાતના યુવાનોને અપીલ કરું છું કે ભાઈ હું શિક્ષક છું, આવતા રહ્યો કે તમે બનો, તમને ગુજરાતના સામ્રાજ્ય, હા 100% બનાવીશું ભાઈ. શું કરવા? મૂળ તો ચાણક્યનો હેતુ શું હતો કે ધનનની અંદર જે અહંકાર હતો એ અહંકાર રાજામાં ન હોવો જોઈએ. તો અત્યારે ભાજપમાં અહંકાર છે એ અહંકારને દૂર કરવા માટે હું ઉતરી ગયો છું મેદાને અને હું યુવાનોને હાકલ કરું છું કે આવો ભાઈ લડી લઈએ અને આખું ગુજરાતનું એક નવું સામ્રાજ્ય તૈયાર કરીએ કે જ્યાં લોકોની પીડાનું સમાધાન હોય, ઓકે, લોકોના મોઢે ખુશી હોય. આજે વિસાવદરમાં ગોપાલભાઈ જીતા 2 મહિના સુધી તમે ગમે ત્યાં જાઓ, ઓકે, લોકો રાજી થાય છે, ગોપાલભાઈ થાય છે. ભાજપ પોતે 156 સાથે જીતું, કોઈના મોઢા ઉપર રાજીપો નહોતો. એને શંકા હતી કે ચાલુ 156 આવ્યા કેમ, એને પોતાને નથી ખબર. અને કદાચ એના જીવનનો આ છેલ્લો આંકડો છે. ખરું. એ કેવું પુસ્તક જે હર યુવાને વાંચવું જોઈએ? આમ તો હું વ્યક્તિગત કોઈ પુસ્તક નથી કહેતો, પણ હું ગાંધીજીની એક વાત મને બહુ યાદ આવે છે. એ કહું કે તમે જે સારું પુસ્તક વાંચો ને, એ 100 સારી લાઈનો વાંચો એના કરતાં એક જ લાઈન વાંચો, પણ એને જીવનમાં ઉતારો. તમે ઓછું વાંચો ને એનો વાંધો નહીં, ભલે એક જ વસ્તુ વાંચો, પણ વાંચ્યા પછી એને જીવનમાં ઉતારો. એટલે તમે જે પણ અત્યારે પુસ્તકો વાંચે એવા યુવાનો આપણી પાસે છે નહીં, પણ જે સારી લાઈન તમને ગમે, કે માની લો કે સામત ગઢવી તો કે નીતિમત્તા અને પ્રમાણિકતાથી જીવતો માણસ, તો આ 2 લાઈનો તમને ગમી તો એને તમે તમારા જીવનમાં ઉતારો. તમારો મનપસંદ કવિ? મને એવું કવિમાં બહુ રસ નથી. સાહિત્ય ભણાવો છો ક્યાંક ને ક્યાંક? એટલે હું ભણાવું છું એઝ અ ટીચર તરીકે, પણ મને એવો વ્યક્તિગત કોઈ પ્રત્યે ગમો અણગમો નથી. પણ એમ આમ જોવા જાવ તો મને નર્મદ ગમે ભાષા. ઓકે, એમ. તો તમે વિદ્યાર્થીઓને કંઈક સલાહ આપવા માંગતા હોય હાલની તારીખમાં આ બોર્ડને લઈને, પોલીસ ભરતીને લઈને? જો મારું એવું કેવું છે કે જ્યાં નીતિમત્તા અને પ્રમાણિકતા હોય ને ત્યાં પોતાનો સ્વાર્થ ભૂલી જવો જોઈએ. આજે માની લો કે હું આ ચર્ચામાં ન પડત ને, તો માની લો કે મારા કદાચ 2-5 લોકો વિરોધી તૈયાર થાય, એ ન થયા હોત, પણ એ વિરોધીની બીકે હું ઘણા લોકો ન્યાયથી વંચિત રહી જાત. કે એવું ન કરતા. એટલે જો તમને જ્યાં એવું લાગે કે ભાઈ ને ખોટું છે, કે મને કદાચ એવું લાગે કે કદાચ અત્યારે માની લો 10-12 હજાર છોકરા જે પાસ થવાના છે એને ખોટું લાગ્યું હોય કે સામંતભાઈ તમે આ ન કરો, તમારા લીધે અમારી પથારી ફરી જાય, એવું બને. પણ એ 10-15 લોકો માટે કે એવા વ્યક્તિઓ માટે થઈને હું ન્યાયથી વિપરીત થઈ જાઉં, એવું ના કરાય. રાજકારણમાં કોઈ વસ્તુ જે તમને ગમતી જ ના હોય, બિલકુલ ના ગમે, કે રાજકારણમાં વસ્તુ ના હોવી જોઈએ? જેને કઈ ખબર ના પડતી હોય શીખવાડ બહુ કરે. કોની આંગળી કોના પર થઈ રહી છે? એટલે જે આમાં શું છે, આમ આદમી પાર્ટીમાં તો બધાને છૂટ આપે, એટલે એવા ઘણા બધા લોકો હોય કે જેને ખબર કઈ ન પડતી હોય. આપણને ખબર પડે કે એને ખબર પડતી હોય કે હું આ ઠોક કરું છું, પણ એ વધારે ઓલું કેમ અધૂરા ઘણા છલકાય જાજા. એ તો ખરું. હવે તમારો ખૂબ ખૂબ આભાર જે તમે અમારી જોડે જે આ તૈયારી કઈ રીતે કરવી, સામ્રાજ્ય તમારું બન્યું કઈ રીતે, પોલીસ ભરતીના જે તમારા વિદ્યાર્થીઓનો જે અવાજ છે, તમારી જે આવનારી પોલિટિકલ કરિયરમાં જે તમે ડિસ્કસ કરી, એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. તમારો પણ ખૂબ ખૂબ આભાર કે મારી દરેક વાતની તમે શાંતિપૂર્વક આખું મને બોલવાનો અધિકાર આપ્યો, મોકો આપ્યો. મારા જીવનમાં હંમેશા હું એવું કહું છું કે ખુલ્લી કિતાબ છે. તમે મને કીધું હશે આવવાનું, તો મેં તમને એવું નહીં પૂછ્યું તમે મને શું પૂછવાના છો. ના તમે હા, આવું હું કોઈ પણ વ્યક્તિને કે ભાઈ મારી જીવનમાં એવું કોઈ વસ્તુ રહસ્ય છે જ નહીં. હા, મને એક વિઝન છે. જો તમને એવું લાગે કે વિઝન બરાબર છે તો મારા ભેગા હાલો. જો તમને એવું લાગે કે વિઝન યોગ્ય નથી તો મને ના તમે પાડી દો કે ભાઈ તમારી સાથે ચાલવું મને નહીં ગમે, હું મારા રસ્તે ચાલીશ, તમે તમારા રસ્તે ચાલો. પણ એટલું છે કે ઈશ્વરે 84 લાખ યોનિમાંથી માણસ બનાવ્યા છે અને મારા જીવનમાં મારે બધું સમસૂત્રું ચાલે છે, છતાં મને દર વખતે આ જ વિચારો કેમ આવે છે? તો કદાચ એ ઈશ્વરનો સંકેત હશે કે ભાઈ આ પ્રજાનું કંઈક સારું થાય. બીજું કે ઘણા લોકો એવું કહે છે કે આમાં તો સંઘર્ષ છે, પીડા છે, ને તો હું એવું કહું છું કે ભગવાન શ્રી કૃષ્ણ જન્મ્યા તો એને થોડુંક સંઘર્ષ હતો, જીવ્યા ત્યાં સુધી સંઘર્ષ. ભગવાન શ્રી રામ જન્મ્યા તો એના જીવનમાં શું હતું? સંઘર્ષ. એટલે સંઘર્ષ તો આપણા ઈશ્વરે ભોગવવું પડ્યું છે. તો આપણે તો પામર માનવી છીએ. આપણે જો આપણા ઈશ્વર એ સંઘર્ષથી ભાગ્યા હોય ને તો આપણે એ પ્રેરણા લઈએ. આપણા ઈશ્વરે તો આપણને સંઘર્ષ કરતા શીખવાડ્યું છે. તો જો આપણે એ ઈશ્વરને માનીએ છીએ તો આપણે સંઘર્ષ કરવું પડે. ઓકે, ભગવાન રામે સંઘર્ષ કર્યા પછીના પ્રજાને રામ રાજ્ય મળ્યું, એમ આપણા સંઘર્ષ પછી આપણી પેઢીને રામ રાજ્ય મળશે. પણ સંઘર્ષ કરવો પડે. આશા છે અને આશા જીવંત કરીશું. તમારો ખૂબ ખૂબ આભાર. આપનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ સો મચ. તો આજે આપણે સામંતભાઈ જોડેથી શીખ્યા કે સરકારની નીતિ અથવા તો પરીક્ષાની જે ગેરરીતિ સચવાય તેમાં સરકારનો જ નહીં પણ ક્યાંક ને ક્યાંક યુવાને પણ આના અંદર ભાગ લેવો જરૂરી છે. તો પ્રિય દર્શકો અને શ્રોતાઓ, જો તમને મારા પોડકાસ્ટ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને વિચાર કેન્દ્રને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બને ત્યાં સુધી એક શેર કરજો જેથી યુવાનો જીવનને પ્રેરણા મળી શકે. ત્યાં સુધી
જય હિન્દ, નમસ્કાર.